Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Ram Ram, Hare Hare. Jayo Radha Govind, Radha Govind Radhe. Jayo Gauranitai, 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 Jayo Gauranitai. Jai Jaya Prabhupada, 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 Jai Srila Prabhupada. હરે કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી લેવલ 2 શ્રીમદ ભગવદ ગીતા એડવાન્સ કોર્સ અધ્યાય નંબર 6 વિભાગ પહેલાની ચર્ચા કરવા માટે વેલકમ. આરતી ભોય માતાજી, અર્ચના દવે માતાજી, તેજલ ગુપ્તા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, હિરલ હર્ષ માતાજી, હિરણમય કેશવી માતાજી, જલ્પા જોશી માતાજી, જિગીસા પટેલ માતાજી, કમલ પ્રભુ, મુકેશ પ્રભુ, એન્ડ પારુલ માતાજી, પાયલ શાહ માતાજી, સુરેશ પ્રભુ, સ્વભક્તિ શ્રીયા માતાજી, એન્ડ તારાબેન, એન્ડ ઝંખના માતાજી. વેલકમ. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. હરે કૃષ્ણ. શરૂઆત કરશું આપણે ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણથી શરૂઆત કરશું. શ્રી પ્રભુપાદ કી જય, શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય, શ્રી ગૌરનિતાય કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતાપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રીરૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિતં तं સજીવં સાદ્વૈતં સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશંખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી प्रणमामि हरे प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. दंडवत प्रणाम, दंडवत प्रणाम. व्रजरानी विनीता माताजी, रतिलाल प्रभु, परेश शाह प्रभु जी, मित्रविंदा सुमुखी माता जी, दंडवत प्रणाम. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. अल्पेश प्रभु हरे कृष्ण. स्वीटी माता जी हरे कृष्ण. हरे कृष्ण प्रभु जी.
હરે કૃષ્ણ. દીપલ માતાજી, હિરલ હર્ષ માતાજી, જલ્પા જોશી માતાજી, માનસી માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, રીના દેસાણી માતાજી, સેજલ કલોત્રા માતાજી, ઓકે, વિશાલ આહિર પ્રભુ અને સચિન પિત્રોડા પ્રભુજી હમણાં જે જોડાયા છે. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પેલા પ્રભુજી, માતાજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ, હરે દંડવત કૃષ્ણ. પ્રણામ. હરે હરે કૃષ્ણ, કૃષ્ણ હરે દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન બેંગલુરુ શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી એડવાન્સ ભગવદ ગીતા કોર્સ લેવલ 2 અધ્યાય નંબર 6 ની ચર્ચાઓ કરવા માટે શરૂઆત કરશું. અત્યાર સુધી આપણે 5 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ. બરાબર. પેલા અધ્યાયમાં અર્જુન કન્ફ્યુઝનમાં મુકાય ભગવાનની યોગ માયા શક્તિના કારણે. તો અર્જુન પ્રશ્ન પૂછે છે ભગવાનને 4. બરાબર, કે મારે યુદ્ધ નથી કરવું. બીજું બધું છે, બરાબર, સૈન્ય નિરીક્ષણ, શંખનાદ, આ બધી ચર્ચાઓ આપણે વારંવાર કરીએ છીએ, એટલે તમને હું આગળના અધ્યાય સાથે કનેક્ટ થઈ જાય એટલે 5 મિનિટ ખાલી આગળનું રિકેપ આપું છું. બીજા અધ્યાયની અંદર એ જ 5 પ્રશ્ન અને 5 પ્રશ્નના જવાબ. નવા અર્જુન 4 પ્રશ્ન લઈને આવે છે. પ્રભુ, સ્થિત પ્રજ્ઞ કેવી રીતના ચાલે, બેસે, ભાષા શું છે, કેવા લક્ષણો હોય સ્થિત પ્રજ્ઞના. તો એ બીજા 4 પ્રશ્નના જવાબ આપે ભગવાન. અને અર્જુન કન્ફ્યુઝ થાય ત્રીજા અધ્યાયમાં, કારણ કે બીજા અધ્યાયમાં એક સાથે બધું પીરસી દેવાના કારણે અર્જુન ત્રીજા અધ્યાયમાં ફરીથી પૂછે છે, ભગવાન થોડું કન્ફ્યુઝનમાં છું, જ્ઞાન યોગ તરફ આગળ વધુ કે કર્મયોગ તરફ આગળ વધુ. ત્રીજા અધ્યાયમાં ભગવાન કર્મયોગ આપે, ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન આપે. તો 5મા અધ્યાયમાં અર્જુન ફરીથી કન્ફ્યુઝ થાય કે પ્રભુ, ત્રીજો અધ્યાય ફોલો કરવાનું કે ચોથો અધ્યાય ફોલો કરવાનો છે. બરાબર. ત્યારે ભગવાન અર્જુનને સમજાવે છે કે એ જ ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન સાથે જયારે ત્રીજો અધ્યાય કર્મયોગ કરવામાં આવે તો એ કર્મ સંન્યાસ યોગ એટલે કે કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ કહેવાય છે. બરાબર. અને આમ કરીને અર્જુનને ભગવાન ધીમે ધીમે અલગ અલગ બધી ફિલોસોફીઓ સમજાવે છે. જેમ કે બીજા અધ્યાયમાં સાંખ્ય યોગની ફિલોસોફી, સકામ કર્મયોગની ફિલોસોફી. એમ કરીને અર્જુનને ધીમે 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 નિષ્કામ કર્મયોગ તરફ ભગવાન લઈ જઈ રહ્યા છે. બરાબર. નિષ્કામ કર્મયોગ તરફથી હવે જ્ઞાન યોગ અને હવે ધ્યાન યોગ તરફ ભગવાન એને લઈ જાય છે. બધી જ ફિલોસોફી કવર કરી અને જેવો ધ્યાન યોગ પૂરો થશે ત્યારે ભગવદ્ ગીતાનો અલ્ટિમેટ જે સાર છે એ પીરસવામાં આવશે ભગવાન દ્વારા. બરાબર. તો આ રીતના આગળના 5 અધ્યાય અને આજે શરૂ થવા જઈ રહ્યો છે 6થો અધ્યાય. યોગ એટલે શું? એન્ડ્રેસ કરવો જોઈએ. યોગ એટલે શું? કહું પ્રભુજી, ભગવાન સાથે જોડાવું. શોભના માતાજી, ભગવાન સાથે જોડાવું. ખૂબ સરસ. સ્વાતિ માતાજી, શું કહો છો? યોગ એટલે શું? શરીર અને આત્માનું મિલન. શરીર અને આત્માનું મિલન. સોરી, આત્મા અને પરમાત્માનું મિલન. આત્મા અને પરમાત્માનું મિલન એટલે યોગ. બીજા કોઈને કેવું છે યોગ એટલે શું? ઉર્મિલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મન અને ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખીને ભગવાન સાથે જોડાવું. મન ઇન્દ્રિયોને સંયમિત કરીને ભગવાનની સેવામાં લાગવું એટલે યોગ. બીજા કોઈને હજી કઈ વ્યાખ્યા આપવી છે યોગ વિશે? બોલો, છે કોઈ? નહીં? તેજલ માતાજી, યોગ એટલે શું? બોલો. તેજલ કલોત્રા માતાજી. પ્રભુજી, તમે ક્યાં પૂછો છો અમને? બોલો બોલો, બીજા કોઈને? ચારુ માતાજી, ચારુ માતાજી કહો, યોગ એટલે શું? નહીં? જોડાવું. યોગ એટલે જોડા. બોલો, યોગની વ્યાખ્યા બીજું કોઈ આપવા માંગે છે? સારું, ચાલો. ભગવાનને શરણાગત થવું ને જોડાય. યોગ યોગ એટલે જોડાણ. જોડાણ. યોગ એટલે જોડાણ. પણ જોડાણ. ક્યાં જોડાણ? શેનું જોડાણ? કેવું જોડાણ? વ્યાખ્યા અધૂરી છે. ભગવાન સાથે જોડાણ. ભગવાન સાથે જોડાવું. ભક્તિમય સેવામાં જોડાવું. બરાબર. આ સાચી વ્યાખ્યા છે યોગની. યોગ એટલે ભક્તિ. સિમ્પલ ભાષામાં કહી તો ખરો અર્થ જે યોગનો છે એ યોગ એટલે ભક્તિ છે. જ્યાં જ્યાં પાછળ યોગ શબ્દ આવે છે, જ્ઞાન યોગ, કર્મ યોગ, અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, તો આગળનું જે પદ્ધતિ છે એનો ઉપયોગ કરીને ભગવાનની સેવામાં લાગવું. જ્ઞાન યોગ તો જ્ઞાન અર્જિત કરીને ભગવાનની સેવામાં લાગવું એટલે જ્ઞાન યોગ. બરાબર. કર્મ યોગ, કર્મ કરીને ભગવાનની સેવામાં લાગવું તો એ કર્મ યોગ. નિષ્કામ કર્મ યોગ. બરાબર.
પછી ધ્યાન યોગ, બરાબર. તો આ યોગ એટલે ભગવાનની સેવામાં જોડાવ. આજકાલ આપણે યોગની બહુ સસ્તી વ્યાખ્યા કરી નાખી છે. યોગ એટલે કસરત, એક્સરસાઇઝ, વેટ લોસ કરવા માટે, વેટ ગેઇન કરવા માટે, શરીર સારું રહે એના માટે. તો આપણે લેવલ 1 માં સમજીએ છીએ કે ભાઈ સોનાની ઈંટનો ઉપયોગ આપણે કરીએ છીએ શેના માટે? પેપર વેટ તરીકે, બરાબર ને? યોગ સોનાની ઈંટ સમાન છે, મતલબ ખૂબ કિંમતી છે, બરાબર. અને એનો ઉપયોગ થાય છે ક્યાં? તો કે બસ રદ્દીના જે પેપર છે દબાવવા માટે. ઓકે, તો યોગ, ધ્યાન યોગની જે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો 6 વિભાગમાં અધ્યયને વહેંચવામાં આવ્યો છે. ભગવાન અધ્યાયની શરૂઆતમાં જ આપણને એલર્ટ કરશે, બરાબર, અને સમજાવશે કે ભક્તિ યોગ કેટલો ઇમ્પોર્ટન્ટ છે. 5મા અને 6ઠા અધ્યાયનું જોડાણ કેવી રીતના 6ઠો અધ્યાય ચાલુ થયો હતો. ગઈકાલે તમને ખ્યાલ છે 5મો અધ્યાય ભણતા હતા ત્યારે આ 2 શ્લોક આવ્યા હતા, 27મો 28મો. ત્યારે મેં તમને કહ્યું હતું કે આ 2 શ્લોક હવે અર્જુનને નિષ્કામ કર્મ યોગનું જ્ઞાન આપી દીધું. જ્યારે કોઈ વ્યક્તિ નિષ્કામ કર્મ તરફ આગળ વધે, નિષ્કામ કર્મ, તો એ વ્યક્તિ છે ધીમે ધીમે એની ચેતના છે શુદ્ધ થતી જાય. કારણ કે નિષ્કામ કર્મ એટલે પોતાના કર્મના ફળ બીજાને આપી દેવા, બરાબર. અને બહુ મોટી વાત છે. દેવું એ બહુ અઘરી વસ્તુ છે, લોકો આપી શકતા નથી. આજે પણ જો લોકો આપી નથી શકતા, એટલે દેવું બહુ મહત્વની વસ્તુ છે. એટલે કોઈ પોતાના કર્મના ફળ આપે, બરાબર, અલગ અલગ જગ્યાએ, તો એ નિષ્કામ કર્મ. પણ જો ભગવાનની સેવામાં લગાડે તો એ નિષ્કામ કર્મ યોગ. એટલે આગળ નિષ્કામ કર્મ કરવા માટે અર્જુનને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અત્યાર સુધી. એટલે એના કારણે જયારે ચેતના શુદ્ધ થાય, હૃદય શુદ્ધ થાય, બરાબર, તો એ ધીમે ધીમે જ્ઞાન યોગને સમજી શકે. જ્ઞાન યોગને સમજી શકે તો આગળ ધ્યાન યોગમાં આગળ વધી શકે, બરાબર. એટલે ભગવાન હવે અર્જુનને ગઈકાલે નિષ્કામ કર્મ યોગ તરફથી ધ્યાન યોગ તરફ લઈ જઈ રહ્યા છે, બરાબર. કે બધી જ જે બાહ્ય ઇન્દ્રિયોને બહાર કરો, દ્રષ્ટિને 2 ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરો, શ્વાસ ઉચ્છ્વાસ નસકોરાને અંદર રાખો, મન બુદ્ધિ ઇન્દ્રિયોને વશમાં રાખો અને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખવાનું છે, બરાબર. ઈચ્છા ભય ક્રોધથી રહિત થઈ અને અલ્ટિમેટલી ધ્યાન યોગ તરફ આગળ વધવા માટેની ગઈકાલે અધ્યાય શરૂ કરવા માટે આ શ્લોક ભગવાને આપ્યા. તો જ્ઞાન જેવી રીતના વધે, જ્ઞાન વધે તો ધીમે ધીમે અનાસક્તિ આવે, અનાસક્તિ આવે તો જ્ઞાન યોગ તરફ આગળ જાય, જ્ઞાન યોગ તરફ આગળ જાય, એકાગ્રતા ધીમે ધીમે વધે અને પરમાત્મા સાથે જોડાણ થાય. ઓકે, તો આ અધ્યાયની શરૂઆતના જે 4 શ્લોક છે એમાં ભગવાન પેલા જ ક્લેરિટી આપી દેવા માંગે છે કે ભાઈ તમે અષ્ટાંગ યોગ તરફ આગળ વધો. અને અષ્ટાંગ યોગ કોઈ સમજી અને કોઈ ગુફામાં જઈને બેસી જાય એવું માની લે કે આ જ અલ્ટિમેટ ટ્રુથ છે, તો ભગવાન એની પેલા સમજાવે છે અનાસક્તિ. નિષ્કામ કર્મો યોગ ફરીથી ભગવાન આની શરૂઆતમાં આવે છે. તો અનાસક્તિ ક્યારે આવે? પ્રશ્ન છે તમારા માટે. અનાસક્તિ ક્યારે આવે? કોઈ આસક્તિ વગર કાર્ય તમે કેવી રીતના કરી શકો, બરાબર. ફળ સાથેનું એટેચમેન્ટ ના હોય આવું કાર્ય. જનરલી તો આપણે કોઈ પણ કાર્યની શરૂઆત થાય તો તરત ફળ સાથે આપણે એટેચમેન્ટ હોય ને, પણ ફળ સાથે એટેચમેન્ટ ના હોય, જે કઈ રિઝલ્ટ આવશે, બરાબર, એ માન્ય છે ને ભગવાનની કૃપા. તો આવું કઈ રીતના થઈ શકે? અનાસક્તિ ક્યારે આવે? બોલો, લલિત કુમાર વૈદ પ્રભુ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. ભૌતિક વસ્તુઓમાંથી આસક્તિ છોડીએ અને ભગવાનમાં આસક્તિ લગાડીએ તો અનાસક્તિ આવે. ભગવાનમાં આસક્તિ થાય તો ભૌતિક વિષયો અને જે કઈ કર્મના રિઝલ્ટ પ્રત્યે અનાસક્તિ આવે, બરાબર છે. બીજા કોઈને કઈ જે વ્યાખ્યા આપવી છે ભાઈ અનાસક્તિ કેવી રીતના આવી શકે? કારણ કે આખી ભગવદ ગીતામાં ભગવાન હંમેશા એક જ વસ્તુ કહે છે કે ભાઈ અનાસક્તિ, અનાસક્તિ તરફ આગળ જાય. હરે કૃષ્ણ. કોણ બોલતું હતું? કમલ હરે પ્રભુ. કૃષ્ણ પ્રભુજી. કોઈ હાયર ટેસ્ટમાં જો આસક્તિ આવે તો લોઅર ટેસ્ટ હોય એ ઓટોમેટિક અનાસક્તિ આવી જાય એના તરફથી. બરાબર છે. હાયર ટેસ્ટ ની અંદર, બરાબર. વિશાલ પ્રભુ, હરે કૃષ્ણ. પ્રભુજી, જયારે આપણે માનીએ કે ભગવાન અલ્ટિમેટ કરતા છે ત્યારે. હરિબોલ. ખૂબ સરસ જવાબ છે. બરાબર. અધ્યાયને અનુલક્ષીને આન્સર તો એ જ છે, બીજા બધા જવાબ પણ સાચા છે.
વ્રજરાની વિનીતા માતાજી શું કહો છો? બોલો, અનાસક્તિ કેવી રીતના આવશે? હરે કૃષ્ણ પ્રભુજી, જ્યારે હરે. કોઈ પણ વ્યક્તિ ભક્તિમાં ઉન્નત થઈ જાય, એકદમ ઉચ્ચ સ્થાને આવી જાય, ત્યારે એના અનાસક્તિ આવી જાય પ્રભુજી. હરે ત્યારે કૃષ્ણ. અનાસક્તિ આવે. પરેશ શાહ પ્રભુજી શું કહો છો? બોલો, અનાસક્તિ કેવી રીતના આવે? પ્રભુજી, જ્યારે આપણે જે પણ કઈ કર્મ કરીએ છીએ એને અકર્મમાં ડાયવર્ટ કરીએ અને પ્રભુની ભક્તિ તરફ પ્રભુ માટે જ કરીએ છીએ, એ જ્યારે ભાવ આપણામાં જાગે ત્યારે આપણામાં એમના પ્રત્યે આસક્તિ થાય અને આપણા કર્મ પ્રત્યે અનાસક્તિ થવી જોઈએ. હરી બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ. મુકેશ કાપડિયા પ્રભુ, બોલો, અનાસક્તિ કેવી રીતના આવે? પ્રભુ, જ્યારે માણસ પોતાનો ઈગોને દૂર કરે એટલે અનાસક્તિ આવી જાય. હું પણ જે છે એ બધી તમને વધારે ને વધારે બાંધે છે એમ. એટલે ઓકે, ખૂબ સરસ. ઉર્મિલા માતાજી, અનાસક્તિ ક્યારે આવે? હરે કૃષ્ણ પ્રભુજી, ભગવાન શ્રી કૃષ્ણની અનન્ય ભક્તિ દ્વારા અનાસક્તિ આવે છે. ખૂબ સરસ. પૂર્વિનાયક માતાજી, હરે કૃષ્ણ, અનાસક્તિ ક્યારે આવે? નહીં? હરે કૃષ્ણ પ્રભુજી, હરે આપણે જયારે કૃષ્ણને ભગવાન તરીકે ઓળખી લઈએ છીએ અને માની પણ લઈએ છીએ કે એમાં વિશ્વાસ ધરાઈએ છીએ, તો પછી કૃષ્ણ કૃપાથી આપણામાં અનાસક્તિ આવે છે. હરે બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ, થેન્ક યુ. તો અનાસક્તિ ક્યારે આવે? ગઈકાલે આપણે એક સ્લાઇડ ભણ્યા હતા, તમને લોકોને યાદ હશે. 3 પ્રકારના કર્તા 5મા અધ્યાયમાં જોયા. કયા કયા 3 કર્તા છે? કર્તા કયા 3? પહેલો કર્તા કોણ? પહેલો કર્તા જીવ. બીજો કર્તા કયો? પ્રકૃતિ. પરમાત્મા. પ્રકૃતિ. બીજો પરમાત્મા નહીં, બીજો પ્રકૃતિ. ત્રીજા કર્તા કોણ? ભગવાન. પરમાત્મા, એટલે કે ભગવાન. બરાબર. તો જીવ, પ્રકૃતિ અને પરમાત્મા, આ 3 જે થિયરી આપણને બરાબર સમજાઈ જાય ને, કે ભાઈ કર્તા અલ્ટિમેટલી છે એ પરમાત્મા સ્વરૂપે બેઠેલા કૃષ્ણ છે, અને એ જ હંમેશા બધા જ યોજનાઓને સેન્કશન કરનાર છે, મંજૂરી આપનાર છે. અને બીજા નંબરના કર્તા જે પ્રકૃતિ છે, માત્ર ફેસિલિટી પ્રોવાઈડર છે. બરાબર. માયાદેવી જે છે ફેસિલિટી પ્રોવાઈડર છે, અને જીવ જે છે એ આંશિક સ્વતંત્રતા ભોગવવા માટેનો નાનો એવો કર્તા છે. આ વસ્તુ સમજાઈ જાય ને તો આપણે ધીમે ધીમે અનાસક્તિ આવી જાય. કરતા તો કૃષ્ણ છે, ઠાકોરજી તો કૃષ્ણ છે, અલ્ટિમેટલી અમારા મુખિયા છે તો કૃષ્ણ છે ઘરમાં. તો આપણને ધીમે ધીમે અનાસક્તિ, કારણ કે બધા કર્મ અકર્મમાં થવા લાગે. જે તમે લોકોએ બધા જવાબ આપ્યા છે, સાચા જ જવાબ છે. કૃષ્ણ ભક્તિમાં કાર્ય થાય, અનન્ય ભક્તિ થાય, અકર્મમાં કાર્ય થાય, ભગવાન પ્રત્યે પ્રેમ આવે, હાયર ટેસ્ટ આવે, આ બધા જવાબ સાચા છે. બરાબર. પણ એનું મૂળ બધાનું એક જ છે કે આપણે આ વસ્તુ ખબર પડે તો જ એ બધું વસ્તુ થાય, જે તમે કીધું છે એ, કે અલ્ટિમેટ જે કંટ્રોલર, જે નિયંતા જે છે, સેન્કશનર જે છે એ કૃષ્ણ છે. બરાબર. તો અનાસક્તિ આવે. ભગવાન અધ્યાયની શરૂઆત કરે છે, શ્રી ભગવાન ઉવાચ અનાશ્રિત કર્મ ફલમ કાર્યમ કર્મ કરોતિ યશ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિ ન ચક્રિય. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા. હવે અષ્ટાંગ યોગની શરૂઆત કરવાની છે. બરાબર. અને અત્યાર સુધી વાત થઈ છે નિષ્કામ કર્મયોગ તરફ આગળ વધવાની. બરાબર. તો ભગવાન અષ્ટાંગ યોગની શરૂઆત કરતા પહેલા નિષ્કામ કર્મયોગ દ્વારા શુદ્ધતા જે અનિવાર્ય છે ને એની પેલા વાત કરે છે. એટલે કોઈ એમ કે ભાઈ હું જંગલમાં જતો રહું, બરાબર, અને ત્યાં તપશ્ચર્યા કરીશ ને અષ્ટાંગ યોગની સાધના કરીશ, પણ એ નહીં થાય. કારણ કે અષ્ટાંગ યોગ પહેલા પણ ભગવાન પહેલા શ્લોકની અંદર સમજાવે છે કે પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે, કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, એ સાચો સંન્યાસી છે ને એ સાચો યોગી છે. ભગવાન ફરીથી કહે છે કર્મ તો કરવું જ પડશે, કર્મ છોડવાનું નથી. તમને એમ થાય કે અષ્ટાંગ યોગી બની જાય, ધ્યાન યોગી બની જાય કે હઠ યોગી બની જાય, તો પણ કર્મ તો કરવું જ પડશે. સાચો યોગી એને કીધો છે જે કર્મ કરે છે કર્તવ્ય અનુસાર. એવું નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી પોતાના ભોજન માટે પણ. તો ડ્યુટી છોડવાની નથી. ઘણાને એમ થાય કે આપણે ભક્તિમાં આવી ગયા, અધ્યાત્મમાં આવી ગયા તો બસ હવે મારા કોઈ કર્મ નથી. ઉલટાના ભક્તિમાં આવી જાય ને તો ડ્યુટી વધી જાય. બરાબર. કામના કલાકો વધી જાય, ઊંઘ ધીમે ધીમે ઓછી થાય. બરાબર. અને સામાજિક વ્યવહારોમાં જે આપણે સમય વ્યર્થ કહેવાય કે વેસ્ટ કરી રહ્યા છીએ,
એ પણ ધીમે ધીમે ઓછું થઈ જાય તમારું. તમે એટલા બિઝી થઈ જાઓ કે તમારી પાસે સમય જ ના મળે કોઈ રિલેટિવ ને મળવા જવાનો, મતલબ લગ્ન પ્રસંગમાં જવા માટે પણ તમારી પાસે સમય ના હોય. તમે ખરેખર જો ભક્તિમાં આવો તો તમે એટલા બધા બિઝી થઈ જાઓ, તમારી પાસે ટાઈમ ન હોય. તમે ને તમારા કૃષ્ણ બરાબર એટલા બધા એની સેવામાં આપણે બિઝી થઈ જાય. એટલે ભગવાન પેલા કે છે કોઈ અષ્ટાંગ યોગ થી એવું માની લે કે ગુફામાં જઈને બેસી જવાની વાત અહીં ભગવાન કરે છે, તો ભગવાન કે હું ભાઈ પેલા કહી દઉં, બરાબર, પેલા જ ક્લેરિફિકેશન આપી દઉં કે કર્મ ક્યારે છોડવાનું નથી, કર્મ તો કરવું જ પડશે. ત્રીજા અધ્યાયમાં પણ ભગવાને કીધું કર્મ કરવું પડશે, પાંચમા અધ્યાયમાં પણ ભગવાને કીધું કર્મ કરવું પડશે, અને છઠ્ઠા અધ્યાયની શરૂઆતમાં કોઈ એમ કે સંન્યાસીની વ્યાખ્યા શું, યોગીની વ્યાખ્યા શું, તો આ શ્લોક છે સંન્યાસી અને યોગીની વ્યાખ્યા છે. અનાશ્રિત કર્મ ફલમ કાર્યમ કર્મ કરોતિ યઃ સ સંન્યાસી, એને સંન્યાસી કીધો છે. સ યોગી, એને યોગી કીધો છે. બરાબર. અનાશ્રિત, બરાબર, કોઈ પણ પ્રકારની આસક્તિ વગર કર્મ કરવું એટલે ભક્તિ યોગમાં કર્મ કરવું. નિષ્કામ કર્મ યોગ, નિષ્કામ કર્મ અને નિષ્કામ કર્મ યોગ એ બેમાં તફાવત છે. અહીંયા ભગવાન નિષ્કામ કર્મ યોગ દ્વારા શુદ્ધતા અનિવાર્ય છે, પછી જ તમે અષ્ટાંગ યોગમાં કોઈ વ્યક્તિ છે આગળ વધે તો એને કઈક સિદ્ધિ પ્રાપ્ત થાય. આજકાલ લોકો છે સંસાર છોડી દે, ત્યાગ કરે, વૈરાગ્યમય જીવન જીવે, પણ એને સફળતા નથી મળતી તો એ લોકો ઋષિકેશ જાય, હરિદ્વાર જાય, હિમાલય જાય, ત્યાંથી પણ પાછા આવે છે અને પછી અખાડા ખોલતા હોય, અથવા તો એ આ ઋષિકેશમાં જઈને પણ મોટા મોટા આશ્રમો બનાવી અને અલ્ટિમેટલી ભોગ વિલાસમાં રાજતા હોય છે. શું કામ? તો કે નિષ્કામ કર્મયોગ દ્વારા જે શુદ્ધતા પ્રાપ્ત કરવી જોઈએ ને એ શુદ્ધતા પ્રાપ્ત કરી નથી. બરાબર. એટલા માટે એ અષ્ટાંગ યોગ દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરી શકતા નથી. એટલે ભગવાન પેલા કહે છે એટલે કોઈ વ્યક્તિ નિષ્કામ કર્મયોગ દ્વારા પોતાની દ્રષ્ટિ અને કર્મને શુદ્ધ કરે ત્યારે અષ્ટાંગ યોગ પદ્ધતિ દ્વારા પરમાત્માનું ધ્યાન કરી શકે છે. બરાબર. બાકી એ બહુ અઘરું છે પરમાત્માનું ધ્યાન કરવા માટે, પણ આગળના બધા જે પગથિયા છે એને પાસ કરેલા હોવા જોઈએ. બરાબર. એટલે બે પ્રકારના જે યોગ, ભક્તિ યોગ અને અષ્ટાંગ યોગ, બરાબર, એની જે સમાનતા જે છે ભગવાન બીજા શ્લોકની અંદર સમજાવે છે. કોઈ એમ કે યોગી કે સંન્યાસી બની જાય તો હિમાલયમાં ગુફામાં બેસી જવાનું, કઈ કર્મ કરવાનું નહીં. ભગવાન અહીં કે છે યમ સંન્યાસમિતિ પ્રાહુર યોગમ તમ વિધિ પાંડવ નહીં સંન્યસ્ત અસંકલ્પો યોગી ભવતિ કશ્ચન. કોઈ દી યોગી ના બની શકે. બરાબર. અસન્યસ્ત મતલબ ઈચ્છાનો ત્યાગ કર્યા વગર, અસંકલ્પો, બરાબર, કોઈ ઇન્દ્રિય તૃપ્તિ માટેની જે ઈચ્છા જે છે એનો ત્યાગ કર્યા વગર કોઈ ક્યારે યોગી બની શકતો નથી, કોઈ ક્યારે સંન્યાસી બની નથી શકતો. બરાબર. એટલે જે સંન્યાસ કહેવાય છે એને જ તું યોગ અથવા પરમ બ્રહ્મ સાથે જોડાવું. અહીંયા આપણે યોગની વ્યાખ્યા પૂછે છે ને એ આ છે. યોગ એટલે પરમ બ્રહ્મ સાથે જોડાવું. કઈ રીતના? તો કે આગળ પેલા શ્લોકમાં આપ્યું એ કર્મ ફળનો ત્યાગ કરી અનાસક્તિ દ્વારા કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કરી અને તમે પરમ બ્રહ્મ પરમાત્મા સાથે જોડાઈ શકો છો. બરાબર. તો આવી રીતના ભક્તિ યોગ, બરાબર, એમાં જે પ્રેમમય સેવા દ્વારા આપણે જોડાઈ રહ્યા છીએ, અને અષ્ટાંગ યોગ જે છે એમાં શરૂઆતમાં નિષ્કામ કર્મ યોગની પ્રેક્ટિસ એને કરવી પડે, ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ રાખવું પડે, મન ઉપર સંયમ કેળવવું પડે. આ બધી પ્રેક્ટિસ કરીને જો એ આગળ વધે, બરાબર, અને જો એ અષ્ટાંગ યોગની પ્રેક્ટિસ કરે તો કદાચ, બરાબર, એનું ધ્યાન પરમાત્મા ઉપર ફોકસ થઈ શકે. જ્યારે આ પદ્ધતિ બહુ મુશ્કેલ છે. સ્વયં ભગવાન 12મા અધ્યાયની શરૂઆતમાં અર્જુન પ્રશ્ન પૂછશે તો 12મા અધ્યાયનો 3જો શ્લોક, 4થો શ્લોક, 5મો શ્લોક, ત્યાં ભગવાન આ વસ્તુની ચોખ્ખી ના પાડે છે કે આ થશે નહીં. દેહધારી જીવો માટે આ કરવું પ્રેક્ટિકલી પોસિબલ નથી. બરાબર. એટલે જે આપણે આજ ભણવા જઈ રહ્યા છીએ અષ્ટાંગ યોગ, બરાબર, એના માટે ભગવાન કહે છે કે તમે એ જાણી લો, તમે એ સમજી લો, પણ પ્રેક્ટિકલી જીવનમાં એપ્લાય કરવાનું નથી. મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું કે ભગવાન એવું ઈચ્છે છે કે એનો ભક્ત છે એ નિપુણ હોય, એક્સપર્ટ હોય, બધી બાબતમાં દક્ષ હોય, ચતુર હોય. એટલે એના ભક્તને બધા રસ્તાની ખબર હોવી જોઈએ. જ્ઞાન માર્ગ શું છે, ધ્યાન માર્ગ શું છે, અષ્ટાંગ યોગ માર્ગ શું છે, સકામ કર્મ યોગ, નિષ્કામ કર્મ યોગ, કર્મકાંડ, એને બધી જ ખબર હોય.
ભક્તને બધા જ રસ્તા ખબર હોય એવું નથી કે ભક્તને ખબર નથી એટલે ભક્તિ કરી રહ્યો છે, કે ભક્તને બીજું કાંઈ નથી આવડતું એટલે આખો દિવસ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરી રહ્યો છે. નહીં, એને બધી જ ખબર છે, બરાબર, બધા જ રસ્તા એ જાણે છે, પણ એને સારરૂપ રસ્તો શું છે એ પણ ખબર છે. એટલે ભગવાન છે એ ભગવદ્ ગીતામાં બધી પ્રકારનું જ્ઞાન આપણને પીરસી રહ્યા છે. સાથે સાથે વોર્નિંગ એલર્ટ સાઇન પણ મૂકી રહ્યા છે. જેમ કે આ અધ્યાય ચાલુ થાય એની પહેલા આના 2 શ્લોક છે એ એની એલર્ટ સાઇન છે, બરાબર, કે ભાઈ આ અધ્યાયમાં પ્રેક્ટિકલી એપ્લાય કરવાનું નથી જીવનમાં, તમારે સમજવાનું છે ને શીખવાનું છે, પ્રેક્ટિકલી આમાં આગળ વધવાનું નથી. અને આવું નથી કેતો, સ્વયં અર્જુન પ્રશ્ન પૂછશે ત્યારે પણ ભગવાન આગળ જવાબ આપવાના છે. તો ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાનો ત્યાગ કોઈ વ્યક્તિ ના કરે, મજા, બરાબર, નહીં, મજા કરી લઉં, મૂવી જોઈ લઉં, બરાબર, ફરી લઉં, થોડુંક એન્જોય કરી લઉં, આ ઇન્દ્રિય તૃપ્તિની જે ઈચ્છા જે છે ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. લોકો એનો ત્યાગ કરી શકતા નથી, બરાબર. એટલે ઇન્દ્રિય તૃપ્તિ જે છે એ જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી ક્યારે અષ્ટાંગ યોગની સાધનામાં આગળ વધી ના શકાય. એના કરતા ભગવાન પોતે એટલે જ 12મા અધ્યાયના 2-3 શ્લોકની અંદર જે ચર્ચા કરે છે કે આપણે દેહધારી જીવો હોવાના કારણે આપણે નિરાકારની ઉપાસના અષ્ટાંગ યોગ તરફ આગળ વધી શકીએ નહીં. દેહ વદભીર વાપ્ય, તે ભગવાન શબ્દ વાપરે છે 12મા અધ્યાયમાં. કારણ કે આપણે ઇન્દ્રિયો લઈને આવ્યા તો આપણને એ આપણો સ્વભાવ છે કે આંખથી આપણે સુંદર દ્રશ્ય જોવું, કાનથી આપણે સાંભળવું, નાકથી સૂંઘવું, જીભથી આપણે ટેસ્ટ લેવો, આ આપણો સ્વભાવ છે, બરાબર. ભગવાન એટલા માટે તો ઇન્દ્રિય આપણને આપી છે. જો આ કઈ કરવાનું ના હોત તો ભગવાન ઇન્દ્રિય શું કામ આપણને આપે, બરાબર. જીભની અંદર ટેસ્ટ શું કામ ભગવાને આપણને આપ્યો છે, કાનની અંદર શ્રવણ શક્તિ શું કામ આપી છે આપણને, કારણ કે આપણે સાંભળવાનું છે. પણ હવે આપણે એ નક્કી કરવાનું કે જીભ દ્વારા કયો ટેસ્ટ લેવાનો છે, કાન દ્વારા શું સાંભળવાનું છે, જીભ દ્વારા શું બોલવાનું છે, આંખ દ્વારા શું જોવાનું છે. બસ આ નક્કી થઈ જાય ને તો આપણે ઇન્દ્રિયને જ્યારે યોગ્ય માર્ગે લગાડીએ, જીભને પ્રસાદ તરફ વાળીએ, જીભને કીર્તન તરફ વાળીએ, આંખને ભગવાનના સુંદર મજાના રૂપ તરફ વાળીએ, કાનને ભગવાનના કીર્તન તરફ વાળી દઈએ, તો આ ઇન્દ્રિય દ્વારા થતું કાર્ય, બરાબર, એ નિષ્કામ થઈ જશે. અલ્ટિમેટલી અનાસક્તિ દ્વારા થતું કાર્ય થઈ જશે અને એને ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા કહેવાતી નથી, એને ઇન્દ્રિય તૃપ્તિનો ઈચ્છાનો ત્યાગ કર્યો કહેવાય છે. તો આને સાચો યોગી કહેવાય છે, બરાબર. તો આ બહુ મહત્વની વસ્તુ છે. શરૂઆતમાં જ ભગવાન એલર્ટ સાઇન મૂકીને આપણને સમજાવે છે. તો હવે આ જે યોગમાં આગળ વધે એમાં 2 પ્રકારના યોગી હોય છે. એક તો નવા યોગી જેને યોગારૂઢ કહેવાય, અને એક એડવાન્સ યોગી જેને કહેવાય યોગારૂઢ. તો અષ્ટાંગ યોગમાં આગળ વધે નવો યોગી હોય તો એના માટે કર્મ એ સાધન છે, યોગારૂઢ, બિગિનર, બરાબર, શરૂઆતમાં. અને જે યોગારૂઢ થઈ જાય તો ભૌતિક કાર્યોનો સંપૂર્ણપણે ત્યાગ એ સાધન છે. આવી જ રીતના, બરાબર, જ્યારે કોઈ સાધક નવો ભક્તિમાં આવતો હોય, હજી એટલી માળા ન થતી હોય, તો એના માટે કર્મ છે એ સાધન છે. એને બધા ભૌતિક કર્મ કરવા જોઈએ. એને જોબ કરવાની હોય, બિઝનેસ કરવાનું હોય, ગૃહિણી હોય, આ બધું કામ કરવાનું હોય, બરાબર. જે કઈ જવાબદારીઓ સમાજ પ્રત્યેની, સંસાર પ્રત્યેની, આ બધી નિભાવવી પડે છે, બરાબર. પણ એ કરતા કરતા જે કઈ ફળ આવે ને એ ભગવાનને ધીમે ધીમે અર્પણ કરતું જવાનું. ઓકે, આ થઈ ગયા નવોદિક સાધક, જેને કે યોગારૂઢ. અને જે વ્યક્તિ યોગમાં ઉન્નત થઈ જાય છે, જે યોગારૂઢ પ્લેટફોર્મ ઉપર આગળ આવે, સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર ખૂબ આગળ આવી ગયા હોય, સ્વરૂપ સિદ્ધ વ્યક્તિ જે થઈ જાય, પોતાનું સ્વરૂપ જાણી લે, તો આવા માણસોને પછી આ ભૌતિક કાર્ય કરવાના રહેતા નથી. સવારથી સાંજ સુધી જે પૈસા કમાવા માટેના જે કાર્ય, ભૌતિક જે કાર્ય છે, પછી એ ત્યાગ કરે તો વાંધો નથી, યોગારૂઢ અવસ્થાની અંદર પછી એ ત્યાગ કરી દે છે. પણ ભૌતિક કાર્યોનો ત્યાગની આ ચોખવટ પાડેલી છે. એવું નહીં કે આધ્યાત્મિક કાર્ય બંધ કરવાના છે, આધ્યાત્મિક કાર્યો ચાલુ જ રહે છે. તો આપણે જે કઈ ભૌતિક કાર્ય કરીએ છીએ એ જ કાર્યને આધ્યાત્મિક કાર્ય કેવી રીતના બનાવી શકાય, તો કે એ કાર્યને આપણે અકર્મમાં કન્વર્ટ કરીએ એટલે એ જ કાર્યને ધીમે ધીમે આપણે આધ્યાત્મિક કાર્ય બનાવી શકાય. કારણ કે કર્મ તો કરવું જ પડશે, આત્માનો સ્વભાવ છે કર્મ કરવું હોય, બરાબર. એટલે કર્મ કર્યા વગર આપણને ભગવાન આગળ પણ કીધું હતું કેવી રીતના તમે આ શરીરનો નિર્વાહ કરી શકશો, તો કર્મ તો કરવું પડશે. યોગારૂઢ અવસ્થામાં હોય કે યોગારૂઢ અવસ્થામાં હોય, બંનેમાં કર્મ તો
કરવું પડશે. તો આવી રીતના ધીમે ધીમે આધ્યાત્મિક વિકાસ થાય. કોઈ વ્યક્તિ છે પશુ જીવન જીવતો હોય તો કર્મકાંડનું જ્ઞાન પ્રાપ્ત કરે તો એ સકામ કર્મ કરે, થોડી ધાર્મિક વિધિઓ કરે અને ઉપરના ગ્રહ મુજબ ઉપરના ગ્રહ તરફ જવા માટેના બધા એના હંમેશા પ્રયાસો રહે, ઇન્દ્રિય તૃપ્તિને થોડો કંટ્રોલ પર રાખીને. આગળ એ વ્યક્તિ આવે તો ધીમે ધીમે નિષ્કામ કર્મયોગની પ્રેક્ટિસ કરે. નિષ્કામ કર્મયોગ દ્વારા એ વ્યક્તિનું ચિત્ત શુદ્ધ થાય, હૃદય શુદ્ધ થાય તો એ વ્યક્તિ જ્ઞાન યોગ તરફ આગળ વધે. જ્ઞાન યોગની અંદર બ્રહ્મચર્યનું પાલન કરે, બ્રહ્મ જ્ઞાન એને થાય તો એ વ્યક્તિ ધીમે ધીમે અષ્ટાંગ યોગ તરફ આગળ વધે, જેમાં અષ્ટાંગ યોગની અંદર સંપૂર્ણ મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ કરવાના કારણે હૃદયમાં એ પરમાત્માનું ધ્યાન કરી શકે. જો હૃદયમાં પરમાત્માનું ધ્યાન થાય તો એ વ્યક્તિ તરત ભક્તિ માર્ગ ઉપર આવી જાય. બરાબર, આ એક રસ્તો છે. બરાબર, આ એક રસ્તો છે. બીજો એક રસ્તો કયો છે? આ યોગ સોપાન આપણે આગળ ભણ્યા છીએ તો આ જે છે એ પ્રગતિશીલ વિસ્તૃત સોપાન છે. અને એક આપણે સોપાન જોયું હતું જે સ્પીડી, એ કયું કોઈને યાદ છે? યોગ સોપાન ચોથા અધ્યાયમાં ભણ્યા હતા. જપ કરીને ડાયરેક્ટ સીડી લિફ્ટ ઉપર ભક્તિ યોગમાં પહોંચી. લિફ્ટ નો ઉપયોગ કરવાનો. બરાબર, પશુ જીવન જીવતા હતા, લેવલ 1 ની લિંક આપણને મળી ગઈ. બરાબર, અને તરત ભગવદ્ ગીતા સમજી લીધી અને ભગવાનના નામનો જપ કરવાનું આપણે ચાલુ કરી દીધું. જેવો નામનો જપ ચાલુ કર્યો તો આપણે સાધના ભક્તિ સુધી પહોંચી ગયા. સાધુ સંગ થયો તો સાધના ભક્તિ સુધી પહોંચી ગયા. અને 12મા અધ્યાયમાં ભગવાન કહે છે 9મા શ્લોકમાં કે આ સાધના ભક્તિ દ્વારા આપણે આપણી ભગવાન સાથેની પ્રેમ ભક્તિની ઈચ્છાને ધીમે ધીમે આપણે વિકસિત કરી લઈશું. પછી આપણે પ્રેમ ભક્તિ ભાવ ભક્તિમાં પહોંચી જઈશું, જે આપણો અલ્ટિમેટ ગોલ છે. તો આ બધા રસ્તા તરફ જઈ અને ભક્તિ યોગમાં આવવું પહેલો માર્ગ છે અને ડાયરેક્ટ ભક્તિ યોગમાં આવવું એ બીજો માર્ગ છે. આપણે બીજા માર્ગ તરફ આપણે પ્રયાણ કરીએ છીએ. આ ક્રમાનુસાર આગળ વધવામાં એક એક્ઝામ્પલ તમને બધાને ખ્યાલ હશે, વૃંદાવનમાં અત્યારે એક મહાન સંત ખૂબ બરાબર અત્યારે પ્રચલિત છે. ખબર છે તમને કોણ છે? પ્રેમાનંદ મહારાજ. બરાબર, પરમ પૂજ્ય પ્રેમાનંદ મહારાજ છે. તમને બધાને ખ્યાલ હશે પેલા એ માયાવાદી સંન્યાસી હતા. તમને ખ્યાલ છે, નિરાકારવાદી હતા. બરાબર, શિવજીના ઉપાસક હતા, માયાવાદી અને નિરાકારવાદી સંન્યાસી હતા. બરાબર, એમ કરી કરીને એનું વૃંદાવન આવવાનું થયું ને ભક્તોનો સંગ થયો. તો એને આ બધા પગથિયાઓ પાર કર્યા. કર્મકાંડ વાળો પગથિયું, પછી નિષ્કામ કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, નિરાકારની ઉપાસના, આ બધું કરી અને સાધુ સંગ થઈ ગયો વૃંદાવનમાં આવીને. અને જેવો વૃંદાવનમાં આવીને સાધુ સંગ થયો તો તરત એ સાકારની ઉપાસનામાં આગળ આવી ગયા. શિવજીના ભક્ત હતા તો રાધા રાણીના ભક્ત થઈ ગયા. નિરાકારના ઉપાસક હતા તો એ સાકારના ઉપાસક થઈ ગયા અને ભગવાનના પરમ ભક્ત બની ગયા છે. બરાબર, એટલે આ રસ્તાથી કોઈ આવે તો ભક્તિમાં ખૂબ રજ હોય છે, કારણ કે એને આ બધું કરી લીધું હોય ને, આગળ ઇન્દ્રિય સંયમ બધું હોય, મન ઉપર સંયમ મેળવી લીધો છે, અષ્ટાંગ યોગની આ બધું એને કરીને આવ્યા હોય. અને પછી એ વ્યક્તિ જયારે ભક્તિમાં આવે એટલે એની ભક્તિનું લેવલ આપણા કરતા હાઈએસ્ટ હોય છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. બરાબર, પણ એ રસ્તો બધા માટે સુગમ નથી, જે જનમાનસ માટે એ સુગમ નથી. એટલે ભગવાન કહે છે કે એ રસ્તા ઉપર જવાની જરૂર નથી. એટલે આપણે જે પ્રભુપાદે જે રસ્તો આપ્યો છે, બરાબર, એ રસ્તા ઉપર જઈએ અને આપણે એ રસ્તા ઉપર પણ ભગવાનના મહાન ભક્તો થયા કે જેને ભગવાનનો સાક્ષાત્કાર થયો. બરાબર, આયેન્દ્ર પ્રભુ ભગવાનનો સાક્ષાત્કાર થયો. અને હમણાં જ હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ, તમને બધાને ખ્યાલ હશે. બરાબર, એમને પણ ભગવત સાક્ષાત્કાર કેટલી બધી વખત થયો. શ્રીલ પ્રભુપાદજી બરાબર ભગવાન કૃષ્ણ સાથે વાતો કરતા હતા કેટલી બધી વખત. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, બરાબર, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, બરાબર, આ બધા જ આચાર્યો છે એ ભગવાન સાથે રૂબરૂ વાતો કરતા હતા. રૂબરૂ, બરાબર, બધું જ ગાઈડન્સ છે સાક્ષાત ભગવાન દ્વારા પૂરું પાડવામાં આવતું ગોસ્વામીઓને. બાકી વિચાર કરો, એ સમયે વૃંદાવન છે તો ઘટા ટોપ 1 ની અંદર ફેરવાઈ ગયું હતું અને બધી જ લીલા સ્થળીઓ છે એ અદ્રશ્ય થઈ ગઈ હતી. આપણા ભૌતિક દ્રષ્ટિથી અદ્રશ્ય થઈ ગઈ હતી બધી જ ભગવાનની લીલા સ્થળીઓ. એ સમયે બધી જ લીલા સ્થળીઓને ઉજાગર કરાવનાર સ્વયં ભગવાન બધા ગોસ્વામીઓને ડાયરેક્ટ માર્ગદર્શન આપીને ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ દ્વારા બધી જ
લીલા સ્થળીઓને ફરીથી ઉજાગર કરવામાં આવી. બરાબર. તો આ માર્ગ ઉપર આપણને જલ્દી સફળતા પ્રાપ્ત થાય. બીજું, ઓલા માર્ગ ઉપર પતન થવાના ચાન્સ વધારે પડતા છે. બરાબર. એટલે આપણે આ રસ્તા ઉપર જઈએ છીએ. જ્યારે મનુષ્ય સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરી દે, ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે, ન તો સકામ કર્મમાં પરોવાય, ત્યારે યોગમાં ઉન્નત થયેલો કહેવાય. યોગારૂઢ આપણે એમ કહીએ તો કોને યોગારૂઢ કહેવાય? તો કે ઇન્દ્રિય તૃપ્તિની જે કામના જે છે એનો ત્યાગ કરી દેવો. તો ઇન્દ્રિય તૃપ્તિની કામના એટલે પોતાના માટે ના કરે તો સકામ કર્મમાં પોરાવાઈ જાય. ઘણા લોકો એવું કરે, બરાબર, કે ભાઈ ભોગ ના કરે તો શું કરે? યજ્ઞ કરે, કર્મકાંડ કરે, અને એવું વિચારે કે ભાઈ નેક્સ્ટ બર્થ ની અંદર તો એટલી સારું મળે એવો પ્રયત્ન કરીશું જ. ઘણા એવું કરતા હોય, ખબર છે તમને? ઘણા, ધારો કે એવા માણસો તમને આજે પણ ભારતમાં જોવા મળશે કે જે લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય, બરાબર, ઘરમાં શાંતિ ન હોય, આર્થિક પરિસ્થિતિ સારી ન હોય, તે લોકો શું કરતા હોય? એ લોકો કંઈક ને કંઈક આવી કર્મકાંડી વિધિમાં પુરોવાયેલા હોય, બરાબર, અને અલગ અલગ બાબા સાધુ ની વાતમાં આવીને આવી કંઈક ને કંઈક વિધિમાં પોરાવેલા હોય કે ભાઈ આજ સારું થશે, અત્યારે નહીં તો કઈ નહીં, 5 વર્ષ પછી સારું થઈ જશે, બરાબર, આ જન્મમાં ખૂબ દુઃખી છે તો એટલીસ્ટ આગળના જન્મમાં તો સુખી થઈશું. તો આવી રીતના પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ઉપર તો કંટ્રોલ કરી લે, કારણ કે એટલી સગવડતા નથી, એટલે ઇન્દ્રિય તૃપ્તિ ઉપર કંટ્રોલ કરી, પણ એ પોરાવાઈ જાય સકામ કર્મોમાં. પણ આ ભગવાન એમ કે છે પોતાની ઇન્દ્રિય તૃપ્તિનો ત્યાગ અને સકામ કર્મનો પણ ત્યાગ, બેયનો જ્યારે વ્યક્તિ ત્યાગ કરી દે તો એ યોગમાં ઉન્નત થઈ જાય છે. બરાબર. યોગારૂઢ થઈ, ભોગ કરવાની બિલકુલ ઈચ્છા નથી, નેક્સ્ટ બર્થમાં પણ નથી, આ બર્થમાં પણ નથી, નેક્સ્ટ બર્થમાં સ્વર્ગ મળે તો એની પણ કામના નથી. બરાબર. તો આ ટેસ્ટિંગ ક્રાઇટેરિયા છે કે કયો માણસ જે છે એ યોગારૂઢ અવસ્થાને પ્રાપ્ત કરે છે. બરાબર. તો યોગારૂઢ શું? યોગારૂઢ. શરૂઆતનો જે ભક્ત છે એને કર્મ કરવું જોઈએ. યોગ માર્ગ ઉપર આગળ આવતો હોય તો એને કર્મ કરવું જોઈએ, એને કર્મ છોડી ના દેવું જોઈએ. પણ કર્મ કરવું જોઈએ કેવી રીતના? અનાસક્તિ. યોગારૂઢ અવસ્થામાં જે થઈ ગયો છે એ ઇન્દ્રિય તૃપ્તિ માટે એને કર્મ પછી કરવાની જરૂર રહેતી નથી. બરાબર. એ પછી પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં, એ માત્ર ભગવાન માટે કાર્યમાં આગળ વધતો હોય છે. બરાબર. પછી એને અનાસક્તિ મેળવવી પડે છે યોગારૂઢ શું, અને આને બધી ઈચ્છાઓનો ધીમે ધીમે ત્યાગ થઈ જાય છે. ઓકે. અને ઇવન યોગારૂઢ જે વ્યક્તિ છે એ વર્ણાશ્રમ ધર્મથી પણ પરે થઈ જાય છે, એટલે કે નિયત ફરજો છે એ પણ છોડી દે છે. જેમ કે પ્રભુપાદ, બરાબર, પ્રભુપાદે સંન્યાસ લીધો, બરાબર, અને સંન્યાસ લઈને સંપૂર્ણ ભગવત સેવામાં આગળ લાગી ગયા, સંપૂર્ણ ભગવત સેવામાં. બરાબર. ઘર પરિવારથી લઈને બધી જ જવાબદારી છોડીને એ ભગવત સેવામાં લાગી ગયા. ઓકે. તો કર્મયોગની પ્રેક્ટિસ કરતા કરતા સાથે થોડા સમય માટે આસન અને કદાચ પ્રાણાયામ કરે. કોણ? યોગારૂઢ શું. જ્યારે આમાં સંપૂર્ણ સમય માટે યોગ અભ્યાસ કરે છે, યોગારૂઢ. બરાબર. આ બે પ્રકારના છે, પાપા પગલી વાળો ભક્ત અને એક શરૂઆતનો ભક્ત. ઓકે. તો હવે ભગવાન આગળ સમજાવી રહ્યા છે મન વિશે, કારણ કે આ યોગ કરીને મૂળ તો કંટ્રોલ કરવાનું છે મનને. કારણ કે મેડિટેશન કોના માટે છે? માઇન્ડ માટે. માઇન્ડને કંટ્રોલ કરવા માટે મેડિટેશન છે, યોગ છે, ધ્યાન છે. બરાબર. એનાથી કંટ્રોલ થાય. ઓકે. તો એ મેડિટેશન ની અંદર, એ ધ્યાનની અંદર હું પેલા ચોખવટ પાડી દઉં કે જો એમાં કૃષ્ણ નથી તો એક ક્ષણિક શાંતિ આપી શકે છે, ક્ષણિક શાંતિમય વાતાવરણમાં તમને મૂકી શકે છે. એટલે ઘણા લોકો જો સવારમાં મેડિટેશન કરતા હોય, બરાબર, તો આખો દિવસ શાંતિનો અનુભવ નથી થતો. એ પાછી આખા દિવસમાં ઘણી એવી સિચ્યુએશન આવે, પ્રોવોકિંગ સિચ્યુએશન, તો એમાં તરત એ વિચલિત થઈ જાય છે પાછા, જે સવારમાં મેડિટેશન કરતા હોય એ લોકો પણ. બરાબર. ક્રોધ આવે છે, ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓ સતાવે છે, કામ વાસના સતાવે છે એ લોકોને પણ, જે મેડિટેશન અત્યારે કરે છે. તમે લોકો જાણો છો ઘણા બધા મત અને પંથ મેડિટેશનમાં બહુ ફોકસ આપે છે, પણ એ મેડિટેશન છે ક્ષણિક મૂર્તું તમને એક શાંતિવાળા વાતાવરણમાં મૂકી શકે છે, પણ ટેમ્પરરી છે. જ્યારે તમે કૃષ્ણ ભક્તિમાં આવો છો, બરાબર, અને હરે કૃષ્ણ મહામંત્રનું ચેન્ટિંગ કરો છો, જપ કરો છો, ભગવાનને ભોગ લગાડો છો, તો એ તમને પરમેનન્ટ શાંતિના વાતાવરણમાં મૂકે છે, પરમેનન્ટ સાચી સમાધિની અવસ્થામાં મૂકે છે. પછી તમે કોઈ પણ અવસ્થામાં હોય, તમે એમાં હંમેશા આનંદિત રહો છો અને મન તમારું હંમેશા ભગવાનમાં લાગી જાય છે. એટલે ખરેખર મનને સંયમિત કરવું તો મનને ભગવાનની સેવામાં લગાડવું. મયી એવ મન આધસ્વ, મયી બુદ્ધિ નિવેશ. ભગવાન આગળ કહે છે કે મયી એવ મન આધસ્વ, તમારું મન મારામાં. મન મના ભવ મદભક્તો
મધ્યાજી મામ નમસ્કુરુ. તારું મન મને આપી દે. અચ્છા, મન કૃષ્ણમાં લગાડીએ તો જ સંયમિત થાય, આનું કારણ શું? કોઈ કહેશે? બીજી એકેય પદ્ધતિથી ખરેખર મન સંયમિત નથી થતું. બરાબર, મોટા મોટા અષ્ટાંગ યોગી હોય ને, ઇવન વિશ્વામિત્ર મહાન ઋષિ થઈ ગયા ને, એનું પણ મન કંટ્રોલમાં રહ્યું નહોતું. જયારે સામે અપ્સરા આવીને તો એનું પણ નહોતું રહ્યું. કે ખોટી વાત છે? શાસ્ત્ર તો આ કહે છે, બરાબર, કે એમનું પણ મન કંટ્રોલમાં રહ્યું નહીં. ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા મનમાં એમને પણ જાગૃત થઈ. અને આજે પણ એવા મોટા મોટા કેટલાય બધા સંતો મહંતો જોઈએ છીએ કે એ સંત મહંતો હોવા છતાં પણ મન કંટ્રોલમાં ન હોવાના કારણે ન કરવાના કાર્ય થાય અને છાપે ચડી જતા હોય છે. તો મન બીજી બધી વસ્તુમાં, વેદોમાં લગાડી દો, અષ્ટાંગ યોગમાં લગાડી દો, ધ્યાનમાં લગાડી દો, ગમે તે કરો, પણ કંટ્રોલમાં આવતું નથી. પણ કૃષ્ણમાં લગાડીએ તો મન કંટ્રોલમાં આવી જાય છે. આનું કારણ શું? કોઈ કહેશે? કઈ પ્રકાશ પાડી શકો થોડું ઘણું? આવું શું કામ હશે? બોલો બોલો બોલો, કઈક તો બોલો. મુકેશ પ્રભુ બોલો. સુપ્રીમ ટેસ્ટ પ્રભુજી. કારણ કે પ્રભુ, મન જે છે ને એ પ્રકાશની ગતિ જે છે તે 1,86,000 km/h છે. તો મનની ગતિ એનાથી બી વધારે પાવરફુલ છે. એટલે અર્જુને બી કહ્યું હતું કે હું બધું કરી શકું છું, પણ મનને કંટ્રોલ ના કરી શકાય. બાકી હું એવરીથિંગ આઈ કેન ડુ, બટ નોટ કંટ્રોલ માઇન્ડ. બરાબર, પણ તો કૃષ્ણ દ્વારા કેવી રીતના કંટ્રોલ થાય? પ્રશ્ન મારો એ છે. કૃષ્ણમાં લગાડવાથી સંયમિત શું કામ થઈ શકે? એનું કોઈ ભગવદ્ ગીતામાંથી રેફરન્સ કઈ તમે આપો? કારણ કે ઇન્દ્રિયના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ છે, ઋષિકેશ, એટલે ઇન્દ્રિયો પર એ જ કંટ્રોલ લાવી શકે. ભગવાન ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી છે, તો એ ઇન્દ્રિયોને કંટ્રોલ કરી શકે. આ એક જવાબ સાચો છે. હજી એક જવાબ આપો. પુરુષોત્તમ છે. હરે પુરુષોત્તમ કૃષ્ણ છે. પ્રભુજી. ઓકે, હા, કૃષ્ણ પૂર્વિમા. કૃષ્ણ ભગવાન પ્રત્યે ભાવ જાગે ને તો એ માયાદેવીને સંકેલી લે છે આપણામાંથી. એટલે પછી માયાને આપણા પર જોર ચાલતું નથી. કૃષ્ણમાં આપણે જયારે જોઈએ છીએ ત્યારે. એટલે પછી માયામાં જોર ના આવે તો આપણું મન કૃષ્ણમાં જ રહેશે. ઓકે, ચાલો. ભગવાન શ્રી કૃષ્ણ છે માયાના અધિપતિ હોવાના કારણે, બરાબર, એ કંટ્રોલ કરી શકે છે. પૂર્વી માતાજી એમ કહે છે. કીર્તિ માતાજી શું કહો છો? મન કૃષ્ણ દ્વારા શું કામ કંટ્રોલ થાય, બીજા દ્વારા શું કામ નથી થતું? બીજું કારણ કે શ્રી કૃષ્ણ સર્વોચ્ચ સર્વશક્તિમાન છે. એ તો બરાબર છે, પણ એનું કારણ આપો તમે. એક્ઝેક્ટ શાસ્ત્રમાંથી રેફરન્સ આપો, શું કામ મન કૃષ્ણ દ્વારા જ કંટ્રોલ થાય? ચાલો, સ્વાતિ માતાજી. કેમ કે શ્રી કૃષ્ણ સર્વ આકર્ષક છે. એ તો બરાબર છે, સૌથી અલ્ટિમેટ હોય એમાં જ લાગે, પછી બીજે ક્યાંય વિચલિત ના થાય. ઓકે, ચાલો, સરસ. હરે કૃષ્ણ. વિશાલ પ્રભુ બોલો. શું કામ ભાઈ કૃષ્ણ દ્વારા જ મન કંટ્રોલ થઈ શકે, બીજો કોઈ રસ્તો શું કામ નથી? પ્રભુજી, એક શ્લોક આવે છે ને કે ઇન્દ્રિયોથી ઉપર મન છે, મનથી ઉપર બુદ્ધિ છે, બુદ્ધિથી ઉપર આત્મા છે, અને આત્માથી ઉપર પરમાત્મા છે. તો સમજાવો, શું કામ કૃષ્ણ દ્વારા કંટ્રોલ થાય, તો એ સમજાવો. એટલે એનાથી શ્રેષ્ઠતર છે, ઉચ્ચતર છે, એટલા માટે. કોનાથી શ્રેષ્ઠતર છે? એટલે જે ઇન્દ્રિયો છે એનાથી શ્રેષ્ઠતર મન છે, મનથી શ્રેષ્ઠતર છે બુદ્ધિ, બુદ્ધિથી શ્રેષ્ઠતર છે આત્મા, અને આત્માથી શ્રેષ્ઠતર છે પરમાત્મા. પણ તો મનથી શ્રેષ્ઠતર જો બુદ્ધિ હોય તો બુદ્ધિ દ્વારા મન કંટ્રોલ થઈ જવું જોઈએ. તમે જે રીતના કહો છો એ રીતના તો થઈ જવું જોઈએ ને બુદ્ધિ દ્વારા. તો કોઈ બુદ્ધિ દ્વારા બુદ્ધિને સમજણ હોવી જોઈએ. બરાબર, સમજણ. હા, એટલે બુદ્ધિથી કોઈ ભગવદ્ ગીતા વાંચે, વેદો વાંચે, તો એ સમજણ વાળા લોકો તો હશે જ ને, વેદો વાંચવા વાળા, બરાબર, જ્ઞાની લોકો હશે. તો એનું મન પણ કેમ કંટ્રોલ નથી થતું? બોલો. પ્રભુજી, હું આપવાનો ટ્રાય કરું? કરો, ટ્રાય કરો. જવાબ એકદમ સરળ છે. હું તમને કહીશ તો તમને તરત યાદ આવી જશે. બરાબર. પ્રભુજી, હું કહું? ભગવાનનું નામ એક વ્યક્તિ બોલો. આપણે ભગવાનનું નામ લઈએ તો આપણું મન અને બુદ્ધિ બધું ભગવાનમાં થઈ જાય છે. તો ધીરે ધીરે માયામાંથી આપણે મુક્ત થઈએ. નહીં, મન બુદ્ધિ ભગવાનમાં શું કામ લાગી જાય છે, એ તો પ્રશ્ન છે. સર્વોચ્ચ આનંદમય આનંદમય છે અને મનને આકર્ષી લે છે. શું કામ? એ જ પ્રશ્ન છે.
સર્વોચ્ચ આકર્ષક છે, મનને આકર્ષી લે છે. તો શું કામ મનને આકર્ષી લે છે? હરે કૃષ્ણ પ્રભુજી, મન પર બોલો. માયાદેવીનો પ્રભાવ પડે છે અને માયાદેવીનો કંટ્રોલ શ્રી કૃષ્ણ ભગવાનના હાથમાં છે એટલા માટે. જવાબ તો તમારો બધાનો સાચો છે, પણ મારે જે જવાબ જોઈએ એ નથી મળતો, એટલે હું ભગવાન આગળ પૂછ્યા રાખું પરમાત્મા છું. રૂપે કૃષ્ણજી બોલો. આત્મા સાથે છે. શું કહો છો લલિતકુમાર પ્રભુ? ભગવાન છે એ પરમાત્મા રૂપે દરેકના હૃદયમાં છે. એટલે એની આજ્ઞા થાય છે, એટલે ઇન્દ્રિયો વશમાં રહીએ. જેમ આ પ્રભુજીએ સમજાવ્યું ને, મનથી ઇન્દ્રિય, ઇન્દ્રિયથી બુદ્ધિ, બુદ્ધિથી આત્મા અને આત્માથી પરમાત્મા. એટલે પરમાત્મા સ્વરૂપે ભગવાન છે, એટલે આપણી મન છે એ વશમાં રહીએ. ઓકે, ખૂબ સરસ. ચાલો જાગૃતિ માતાજી તમે બોલી જાઓ અને વ્રજરાની વિનીતા માતાજી, એટલે આપણે આગળ વધીએ. આપણે પ્રભુજી ભગવાનના અંશ છીએ, હમ એટલે આપણને ભગવાન પ્રત્યે આકર્ષણ વધારે છે. અને મતલબ મારો આન્સર એ છે કે આપણે ભગવાનના અંશ છીએ એના માટે. ભગવાનના અંશ છીએ એટલે આપણે મન ભગવાન કંટ્રોલ કરી શકે છે. બરાબર છે. વ્રજરાની વિનીતા માતાજી શું કહ્યું? પ્રભુજી, બોલો બોલો. આ તમે હમણાં કીધું કે સર્વાકર્ષક કેમ છે, તો ભગવાન ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે, એટલા માટે આપણે એમના તરફ આકર્ષીએ છીએ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, ચાલો, ખૂબ સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. 10મો અધ્યાય. બોલો બોલો બોલો. કૃષ્ણ નામની જપ કરવાથી અને થોડો અભ્યાસ કરવાથી મનને આપણે મારો પ્રશ્ન જ એ છે કે શું કામ મન લાગી જાય જપ કરવા? પ્રભુજી બોલું. હું જવાબ આપી દઉં છું. હવે તમે ખોટી બધા મહેનત કરો છો, સાચી જવાબ બધા સાચા. એક જ વસ્તુ છે કે મન છે ભગવાનની વિભૂતિ છે. 10મા અધ્યાયની અંદર જેટલી પણ વિભૂતિની ચર્ચા આવે છે એમાંનું એક મન છે, કૃષ્ણની પોતાની વિભૂતિ છે. અને જેની વિભૂતિ હોય ને એ જ વ્યક્તિ એને કંટ્રોલ કરી શકે છે. એટલા માટે એના સિવાયના જેટલા પણ રસ્તા તમે અપનાવી લો, યોગ માર્ગ અપનાવી લો, જ્ઞાન માર્ગ અપનાવી લો, ધ્યાન માર્ગ અપનાવી લો, હઠયોગ અપનાવી લો, બરાબર, ગમે એટલા દાન કરી લો, પુણ્ય કરી લો, સકામ કર્મ કરી લો, ખાલી નિષ્કામ કર્મ કરી લો જેમાં કૃષ્ણ ના હોય, ગમે એટલી તમે મહેનત કરી લો, સાધુ બની જાઓ, બાવા બની જાઓ, સંત બની જાઓ, ત્યાગી બની જાઓ, વૈરાગી બની જાઓ, મન કંટ્રોલમાં આવતું નથી. વાય? કારણ કે મન કૃષ્ણની વિભૂતિ છે. વિભૂતિ યોગ 10મો અધ્યાય 80-82 વિભૂતિની જે ચર્ચા થાય છે એમાં ભગવાન કહે છે મન મારી વિભૂતિ છે. તો જેની વિભૂતિ હોય એ કંટ્રોલ કરી શકે. આપણે કેવી રીતના કંટ્રોલ કરી શકવાના છીએ? આપણે કંટ્રોલ કરવા માંગીએ છીએ. શું કામ આપણે માળા કરતા પહેલા જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ શું કામ બોલીએ છીએ? આનું આજ તો કારણ છે, બરાબર ને, કે માળા કરતી વખતે તમારામાં મન લાગી જાય, કારણ કે વિભૂતિ તમારી છે, એ શક્તિ તમારી છે, બરાબર. તમે જેટલા ચંચળ છો એટલી જ તમારી શક્તિ આ ચંચળ છે. અમારાથી કંટ્રોલ ના થઈ શકે. અમે એ તમારી શક્તિને તમારા શરણે મૂકીએ છીએ, તમે એને કંટ્રોલ કરો. ત્યારે કૃષ્ણ છે એ કહેવાય લગામ હાથમાં લે છે, બરાબર, અને ત્યારે આપણે કંટ્રોલમાં આવીએ છીએ. ત્યારે આપણું મન છે ભગવાનમાં લાગે છે. આપણું મન ભગવાનમાં લાગવું ને એ પણ ભગવાનની જ કૃપા હોય તો લાગી શકે છે, નહીં તો નથી લાગી શકતું, કારણ કે એની પોતાની વિભૂતિ છે, બરાબર, નહીતર ના લાગે. હવે સમજાઈ ગયું ને? સાદો જવાબ છે ને, એકદમ સિમ્પલ. મન કૃષ્ણની વિભૂતિ હોવાના કારણે બીજા એક પણ ઉપાયો દ્વારા તમે મનને કંટ્રોલ કરી શકતા નથી, સંયમિત કરી શકતા નથી. આ મન જે છે એ બરાબર વ્યક્તિનો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. શત્રુ ક્યારે છે? જો મનને તમે કૃષ્ણમાં નહીં લગાડો તો. મિત્ર ક્યારે છે? જ્યારે તમે મનને કૃષ્ણમાં લગાડી દેશો તો, બરાબર. તો મનની સહાયતાથી આપણે આપણો ઉદ્ધાર કરવો જોઈએ, કારણ કે બધા જ ખેલ જે કઈ છે મનના છે. બધી જ ઈચ્છાઓ, બધી જ કામનાઓ, અહંકાર, ક્રોધ, ઈર્ષા, દ્વેષ, આ બધું મનના ખેલ છે. તો માણસે આ મનની મદદથી પોતાનું પતન થવા દેવું જોઈએ નહીં, ભગવાન કહે છે. કારણ કે જેટલાનું પતન થાય, પતનના પાછળ એક જ કારણ છે, મનમાં થતી ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓ. આ કરી લઉં, તે કરી લઉં, એ કરી લઉં. લોકો ભક્તિમાં આવે, ડુંગળી લસણ નથી છોડી શકતા. શું કામ? તો કે મન છે એ કંટ્રોલમાં નથી રહેતું. ઈચ્છા ખૂબ થાય છે. જ્યારે બહાર જઈએ, બરાબર, અને પંજાબી હોટલ જોઈએ ત્યારે મન, જીભ છે તરત લલચાય છે. મન કે છે હાલ ને ભાઈ ખાઈ લેવામાં શું વાંધો છે, બરાબર, એકવાર તો ખવાય. એવા બધા નિયમ પાળવાની જરૂર નથી. આવું થાય કે નહીં?
આજ તમારી સાથે નથી થતું, આય ને નથી થતું, બાપુ ના પાડે છે, બરાબર. બાપુ યોગા રૂઢ થઈ ગયા છે, બરાબર. તો મન ખૂબ ચંચળ છે, સારા સારા ભક્તોને થાય, બરાબર, હેરાન કરી મૂકે. એટલે તો એ મનને ભગવાનની વિભૂતિ સ્વરૂપ હોવાને કારણે ભગવાનના શરણે હંમેશા રોજ લગાડવું. રોજ ઉઠીને મનને 10 ઝાડુ મારવા પડે. ભગવાનની સેવામાં લાગ, ભગવાનની સેવામાં લાગ, ભગવાનની સેવામાં લાગ. રોજ સવારે ઉઠો, મન અને બુદ્ધિનું યુદ્ધ ચાલે. રોજ સવારે તમને યાદ હશે, રોજ સવારે મંગલા આરતીમાં ઉઠો એટલે મન અને બુદ્ધિનું યુદ્ધ ચાલુ થાય. બુદ્ધિ તમને એવું કહેશે કે પ્રભુજીએ ગઈકાલે કીધું તું મંગલા આરતીમાં આવવું જોઈએ, કેટલા બધા શાસ્ત્રના રેફરન્સ આપ્યા હતા, મંગલા આરતી દ્વારા કેટલા બધાનું જીવન છે પવિત્ર પાવન થયું છે. તો મન શું કે વાત તો સાચી છે, પણ કાલ કરી લે નહીં ચાલે. આજે એક દી સુઈ જાય, કાલ સુવામાં મોડું થઈ ગયું હતું, ઊંઘે મોડી આવી હતી, આજ તબિયત થોડીક સારી નથી, આજે એક દી સુઈ જાય, કાલે કરી લેશું, ક્યાં મોડું થઈ ગયું, હજી ક્યાં આપણું જીવન પૂરું થઈ ગયું, કાલ કરી લેશું. આ મન અને બુદ્ધિની ફાઇટિંગ રોજ ચાલે, એવરી ડે, બરાબર. બુદ્ધિ તમને સમજાવશે એને કરી લો, કારણ કે બુદ્ધિ છે ધીમે ધીમે ભૌતિક તરફ આગળ વધી રહી છે, બરાબર, આધ્યાત્મિક તરફ આગળ વધતો બુદ્ધિ તમને સમજાવશે કરી લો, બરાબર. પ્રભુજી સમજાવે છે મંગલા આરતીમાં આવવું જોઈએ, જપ કરવા જોઈએ, ભગવદ ગીતા વાંચવી જોઈએ. મન શું કહેશે, વાર છે, થોડોક સમય છે, થોડું ટીવી જોઈ લો, પેલા એકાદું સિરિયલ આજે પૂરી કરી લઈને, છેલ્લો એપિસોડ છે આજે તારક મહેતાનું, એ જોઈ લે. આજે સાસ, બરાબર, સાસ બહુનું બરાબર 2 એપિસોડ બાકી છે, પેલા એ પૂરું કરી લઈને પછી આપણે આમાં આગળ વધશું. આ છે વેરી ડિફિકલ્ટ, વેરી ડિફિકલ્ટ. એટલે પ્રાર્થના કરી પ્રભુ મન તમારામાં લાગી જાય એવું કંઈક કરો, બરાબર. મન સૌથી મોટો શત્રુ છે. સામાન્ય તાવ આવ્યો હોય અને વ્યક્તિનું મન મક્કમ ના હોય, દ્રઢ નિશ્ચય ના હોય, ડિટર્મિનેશન પાવર સારો ના હોય ને, એ વ્યક્તિ તાવમાં વયો જાય. આના દાખલા આપણે કોરોનામાં જોયા હતા, બરાબર. રિપોર્ટ માટે ખાલી ડોક્ટર કહે ને ત્યાં જ દર્દીને બીપી હાઈ થઈ જતું. ડોક્ટર એમ કે કોરોનાનો રિપોર્ટ કરાવવો પડશે, ત્યાં તો પૂરું પરસેવો વળવા માંડે, બરાબર. અને જેના મન મક્કમ હતા, બરાબર, મન જેના દ્રઢ હતા, એ લોકોને કાંઈ ન થયું, મન મક્કમ હતા. તો આ મન એવો મોટો શત્રુ છે આપણો કે આપણને એવી પરિસ્થિતિમાં મૂકી દે જ્યાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ થઈ જાય. ઘણી વખત ટેન્શન, ડિપ્રેશનમાં આપણને વ્યસનના રવાડે ચડાવી દે, બરાબર. એમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ થઈ જાય. તો જેને મન ઉપર વિજય મેળવ્યો છે એના માટે મિત્ર છે, અને જેને આ કરવામાં નિષ્ફળ થયા છે એના માટે સૌથી મોટો શત્રુ છે, બરાબર. તો મન ક્યારે આપણો મિત્ર બને? મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો બંધાય વિષયાંગો મુક્ત્વે નિર્વસ્ય મનઃ. અમૃત ઉપનિષદ નો શ્લોક પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન જ છે એ તમારા બંધન અને મોક્ષનું કારણ છે. એટલા માટે ભગવાન કહે છે મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. તારું મન મને આપી દે. 2 વખત કહે છે, એક વખત 9મા અધ્યાયના 4. આમ તો ઘણી બધી વખતે, પણ આ જે શ્લોકનું આ જે 2 પદ છે રિપીટ થાય છે. એક 9મા અધ્યાયમાં અડધી ભગવદ ગીતા પૂરી થાય ત્યાં, અને એક આખી ભગવદ ગીતા પૂરી થાય ત્યાં. 2 વખત 9.34 અને 18.65, 2 જગ્યાએ એકનું એક પદ, એકનો એક શ્લોક, અડધો શ્લોક સેમ ટુ સેમ. મનમના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેશ્યસી યુક્તે ત્વમ આત્માનમ મત્પરાયણ. 9.34. તમે આગળ 18.65 વાંચો, સેમ. મનમના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. તું મારો પ્રિય બની જઈશ, તું મારામાં મન લગાડી દે, બરાબર. તું મારે પાસે આવી જઈશ, તું મારામાં મન લગાડી દે, ભગવાન કહે છે. ટ્રાય કર. ઓકે, તો આ જે છે ભગવદ ગીતાના સારરૂપ શ્લોક છે. એટલે ભગવાન કહે છે મન ઉપર વિજય મેળવી લ્યો તો તમારો સર્વશ્રેષ્ઠ મિત્ર બની જશે. બાકી મનના 6 દુશ્મન છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. કામ વાસના, લસ્ટ, જે આજ સુધી કોઈનો સંતોષ નથી થયો, પૂરું નથી થયું, એ કામ. ક્રોધ, એંગર, બરાબર. અર્જુન 3જા અધ્યાયમાં પણ પૂછે છે પ્રભુ સૌથી મોટો શત્રુ કોણ? પ્રભુ કેવી રીતના પાપ શું કામ થઈ જાય છે? ના કરવું હોય તો બળજબરીથી આ પાપ કરાવે એ કોણ છે? ત્યારે ભગવાન કહે છે કામ એશ ક્રોધ એશ રજો ગુણ સમુદ્ભવ. બરાબર. કામના રજોગુણના કારણે ઉત્પન્ન થયેલો કામ, જે અલ્ટિમેટલી ક્રોધમાં પરિણમે છે, અને જે બદ્ધ જીવાત્માનો સૌથી મોટો દુશ્મન
છે. બરાબર. લોભ, બરાબર, ગ્રીડ, મદ, નશો, ઇન્ટોક્સિકેશન, બરાબર, મોહ, આસક્તિ, ભ્રમ, ઇલ્યુઝન, અને મત્સર્ય. મત્સર્ય એટલે ઈર્ષા કરવી, નિંદા કરવી, ઈર્ષા કરવી. આ 6 મનના ષડરીપુ એટલે સૌથી મોટા દુશ્મન છે આપણે. આ કેવી રીતના નીકળે? કેવી રીતના નીકળે આ બધા? શ્રવણ કરવાથી, શ્રદ્ધા, સાધુ ભગવાન, સંગ. સાધુ સંગ કરવાથી, શ્રદ્ધા, સાધુ સંગ, બરાબર, ભજન ક્રિયા અને અનર્થ નિવૃત્તિ. ચોથું સ્ટેજ આવે, બધું નીકળી જાય. શુન્વતામ સ્વકથા કૃષ્ણ પુણ્યા શ્રવણ કીર્તન. શ્રવણ કીર્તન હૃદયસ્તો ભદ્રાણી વિદુનોતિ સતામ. શુન્વતામ સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તનમ. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની કથા સાંભળવામાં આવે, એટલી પુણ્યશાળી કથાઓ છે, એટલી પુણ્યશાળી એ કથાઓ છે કે ભગવાન સ્વયં હૃદયમાં પ્રવેશ કરી અને એની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર બધાને ઝાડુ મારીને સાફ કરીને નીટ એન્ડ ક્લીન કરી આપે છે. બરાબર. તો ભગવાનનું શ્રમ, કથા, લીલા, શ્રવણ, સાધુ સંગ ભક્તો સાથેથી સાંભળવાથી આ થાય છે. બરાબર. આગળ ભગવાન કહે છે જેને મનને, હવે યોગારૂઢ જે વ્યક્તિ થઈ ગયો હોય ના લક્ષણો કયા? આપણે આગળ પણ જોયું હતું કે જેનો આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય એના લક્ષણો ભગવાને કીધા હતા, ખબર છે ને? ભગવાન કહે છે કે જેને યોગારૂઢ થઈ ગયો હોય, આગળ જે હતું નિષ્કામ કર્મયોગ દ્વારા જે સિદ્ધિ પ્રાપ્ત કરી હોય જે વ્યક્તિ, એના લક્ષણો કેવા એ આગળ ભણી ગયા આપણે. હવે જે અષ્ટાંગ માર્ગ ઉપર આવીને જે સિદ્ધિ પ્રાપ્ત કરતો હોય અને એમાં જે એડવાન્સ થયો હોય યોગી, તો એના લક્ષણો કહેવાય. તો જેને મનને જીત્યું છે એના માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા છે, કારણ કે તેને શાંતિ પ્રાપ્ત કરેલી છે. આવા પુરુષ માટે સુખ દુઃખ, ઠંડી ગરમી અને માન અપમાન બધું એક સમાન. શાંતિ કેવી રીતના મળે? જેને પરમાત્માને પ્રાપ્ત કરી લીધા હોય એને શાંતિ મળે. બરાબર. પરમાત્મા કોણ છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. ભગવાન કેટલા બધા શ્લોકમાં કહે છે. બરાબર. ભગવાન પોતે સર્વસ્ય ચ અહમ હૃદય સન્નિવિષ્ટો 15.15 અધ્યાય ને 15મા શ્લોકમાં ભગવાન કહે છે હું જ પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં બિરાજમાન છું. તો એ પરમાત્માને જયારે તમે પ્રાપ્ત કરી લો તો શાંતિ પ્રાપ્ત થાય છે. બરાબર. ઓકે. તો જેને શાંતિ પ્રાપ્ત કરી છે એના મન કંટ્રોલમાં હોય ત્યારે જ શાંતિ પ્રાપ્ત થાય. જેનું મન કંટ્રોલમાં હોય, મતલબ મન ભગવાનમાં લાગી ગયું છે, તેને પરમાત્મા પ્રાપ્ત થયેલા છે. તો પછી સુખ દુઃખ હોય, ટાટ તડક હોય, માન અપમાન હોય, એને કઈ ફરક ના પડે, કારણ કે એને માઇન્ડ કંટ્રોલ કમ્પ્લીટલી થઈ ગયું, ભગવાનની સેવામાં લગાડી લે. ગમે એટલા માઇન્ડ કંટ્રોલ માટેના આપણે ક્લાસ કરીએ, બરાબર, ડેલ કાર્નેગીની આપણે બુક વાંચીએ, જીવન જીવવાની જડીબુટી, બરાબર, કોઈ અલ્ટિમેટલી મતલબ ના રહે જો એ મન કૃષ્ણમાં લાગે નહીં તો, કારણ કે ત્યાં સુધી એ ક્યારે સંયમિત થતું નથી. બરાબર. તો હવે જે આત્મ સાક્ષાત્કારમાં જે સ્થિર થયા હોય, બરાબર, એના ક્રાઇટેરિયા તો કે આગળ જોયું તો સુખ દુઃખમાં, માન અપમાનમાં, ઠંડી ગરમીમાં બેલેન્સ રહે. પેલા નંબરનું ક્રાઇટેરિયા. બીજા નંબરનું લક્ષણ કેવા હોય? થોડુંક એડવાન્સ જઈએ તો કે જેના મેળવેલા જ્ઞાન અને સાક્ષાત્કાર દ્વારા એ પૂરેપૂરો સંતુષ્ટ એક તો થઈ જાય છે. તો આત્મ સાક્ષાત્કાર એને થઈ જાય છે તો આવો મનુષ્ય અધ્યાત્મ સ્થિતિ જીતેન્દ્રિય થઈ જાય છે. એને ઇન્દ્રિયો ઉપર એક કંટ્રોલ પ્રાપ્ત કરે છે. સર્વ વસ્તુઓને એક સમાન દ્રષ્ટિથી જોવે છે. પછી ભલે ને કાકરા હોય, પથ્થર હોય કે સુવર્ણ હોય. બરાબર. તો યોગી એને કહેવાય છે. શું કામ? તો કે પૂરેપૂરો એને સંતોષ થઈ ગયો છે, એને સાક્ષાત્કાર થઈ ગયો છે, કારણ કે એને પરમાત્મા પ્રાપ્ત થઈ ગયા છે અને મનને જીતી લીધું છે. અને મનને કોઈ જીતી લે તો મન ઇન્દ્રિયોનો રાજા છે. તો બાકી બધી ઇન્દ્રિય તો કહેશે ને કે ભાઈ અમારા રાજાને તમે જીતી લીધા છે તો અમારી શું વિસાત છે, ચાલો અમે તમારા શરણે. તો બાકીની બધી ઇન્દ્રિય તરત કંટ્રોલમાં આવે જો કોઈ મન જીતી લે તો. બરાબર. આવી કન્ડિશનમાં એ વ્યક્તિ સર્વ વસ્તુઓને એક સમાન જો. જો પેલા કીધું સુખ દુઃખમાં સમાન રહે, ઠંડી ગરમીમાં, હવે થોડુંક લેવલ અપ થાય છે. લેવલ અપ એવું છે કે એ કાકરા પથ્થર સુવર્ણ બધું એક સમાન, બધાને એક સમાન. તો શું આંધળો થઈ જાય? કાકરા પથ્થર હોય સોનામાં એને ફરક ના ખબર પડે એવું?
નહીં, એને ખબર પડી જાય, એને ઈશોપનિષદ પણ વાંચ્યું હોય, એને લેવલ 3 કર્યું હોય, ભક્તિ શાસ્ત્રી કર્યું હોય, તો એ ધીમે ધીમે આગળ વધતા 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 એ લેવલ ઉપર પહોંચે, તેને ખબર પડી જાય કે આ બધું માલિકી કૃષ્ણની છે, બધી જ વસ્તુ ના સ્વામી કૃષ્ણ છે. તો પથ્થર હોય તો પણ વિચારશે ભગવાનની સેવામાં લાગશે, સોનું ચાંદી હોય તો પણ ભગવાનની સેવામાં લાગશે. આ દ્રષ્ટિએ કેળવે. ક્યારે થાય? તો કે જયારે હાયર ટેસ્ટ મળે અને મન જયારે ભગવાનની સેવામાં લાગે ત્યારે. બરાબર, ત્યાં સુધી એ શક્ય બનતું નથી. તો હજી એક લેવલ ઊંચું લઈ જાય આત્મ સાક્ષાત્કાર જેને થયો હોય આ માર્ગ ઉપર, તો એ વ્યક્તિ સાચા શુભેચ્છકો, પ્રિય મિત્ર, તટસ્થ લોકો, મધ્યસ્થી લોકો, દ્વેષીજની લોકો, શત્રુઓ, મિત્રો, પાપીજનો, પુણ્યાત્માજનો, આ બધાને સમાન ભાવે જુએ. બહુ અઘરું છે ને. ધીમે ધીમે જો ટેસ્ટિંગ ક્રાઇટેરિયા ધીમે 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 હાયર થતા જાય છે. બરાબર, ધીમે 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 હાયર લેવલનું ટેસ્ટિંગ ક્રાઇટેરિયા આવતો જાય છે. પેલા તો કીધું ખાલી સુખ દુઃખમાં, ટાટ તડકામાં, માન અપમાનમાં સમાન રહીએ, બરાબર છે, પેલા લેવલનું ક્રાઇટેરિયા, આત્મ સાક્ષાત્કારનું પેલા લેવલનું ક્રાઇટેરિયા એને બરાબર હજી ફૂલફિલ થયું છે. ધીમે ધીમે આગળ આવે તો કે કાકરા, સોનું, ચાંદીને સમાન માને છે, અને હવે એનાથી પણ ઉપર. બરાબર, કે ભાઈ લેવલ અપ થઈ ગયું. પ્રિય મિત્ર હોય તોય એના માટે સરખા, અને એના માટે શત્રુ હોય તોય સરખા, અને પાપી ને પુણ્યાત્મા હોય તો પણ સરખા. બધાને સમાન ભાવે જ જોવે છે, બધાને પ્રેમ કરે છે, બધાને પ્રેમ કરે છે. શીલા પ્રભુપાદજી અમેરિકા ગયા તો ત્યાં કોઈ પુણ્યાત્માઓ હતા? બધા પાપી હતા, બધા દુષ્ટ હતા, બરાબર, બધા હિપીઝ હતા, જે કહેવાય ને કે જે 4 નિયમ ને તોડવામાં બધાએ મહારથ હાસિલ કરેલો હતો, કે કેવી રીતના વ્યભિચારમાં એક્સપર્ટ થઈ શકાય, જુગારમાં એક્સપર્ટ થઈ શકાય, બરાબર, કેવી રીતના નશામાં એક્સપર્ટ થઈ શકાય, માંસાહારમાં કઈ કઈ પ્રકારના મેનુ બનાવી શકાય, એક્સપર્ટ થઈ શકાય. તો એ લોકો બધા એમાં મહારથ હતા. છતાં પણ પ્રભુપાદ ગયા અને બધા પ્રત્યે એ જ સમાન ભાવ વાળી જે દ્રષ્ટિ રાખી, બધાને પ્રસાદ ખવડાવ્યો. આજે તમે જો વિશ્વમાં સૌથી વધારે રાધા કૃષ્ણના ભક્તો બરાબર આપણને જોવા મળે છે. કોઈ દેશ એવો બાકી નથી કે જ્યાં હરે કૃષ્ણ આંદોલનની મુવમેન્ટની શરૂઆત ના હોય, આગળ વધેલું આંદોલન ના હોય. બરાબર, તો આ રીતના અત્યાર સુધી આપણે જે ચર્ચા કરી કે મન, શરૂઆતમાં ચર્ચા કરી નિષ્કામ કર્મ યોગ થી આગળ વધવાનું છે. અષ્ટાંગ યોગ છે, ડાયવર્ઝન છે, એમાં બહુ ઊંડું ઉતરવાનું નથી. મન વિશેની ચર્ચા અને આત્મ સાક્ષાત્કારી વ્યક્તિની ચર્ચા. હવે આપણે આગળ વધીશું યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. અને આ જે કન્સેપ્ટ આપણે ઇવન લેવલ 1 માં પણ ખૂબ સારી રીતના ભણીએ છીએ. બરાબર, છતાં આપણે અહીંયા 10મા શ્લોકથી આગળ વધીએ નાના એવા બ્રેક લઈને. 5 મિનિટનો નાનો એવો બ્રેક લઈશું આપણે. 9 ને 1 થઈ છે, 9 ને 6 એ કીર્તન છે, પૂરું થશે અને આપણે આગળ વધીશું. ચાલો, આજે કીર્તન માટે કોઈ છે? હરે કૃષ્ણ પ્રભુજી, માનસી માતાજી. માનસી માતાજી, હરે કૃષ્ણ. ચાલો, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ માતાજી, કન્ટિન્યુ. હરે કૃષ્ણ, માનસી માતાજી. હા, જય પ્રભુજી. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, ગોપી જન વલ્લભા ગિરિવર ધારી, જય ગોપી જન વલ્લભા ગિરિવર ધારી, જય રાધા માધવ કુંજ બિહારી, જશોદાનંદન વ્રજ જન રંજન, જશોદાનંદન વ્રજ જન રંજન, યમુના તીરાવન ખારી, યમુના તીરાવન ખારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. ખૂબ સરસ કીર્તન લીધું, થેન્ક યુ, ધન્યવાદ. ઓકે, તો ખૂબ ચર્ચાઓ આજે થઈ મન ઉપર, કારણ કે માઇન્ડને કંટ્રોલ કરવાનું છે ને, બરાબર, પણ અષ્ટાંગ યોગ દ્વારા નહીં. હરે કૃષ્ણ મહામંત્ર દ્વારા, ભગવાનના નામ દ્વારા. તુલસીદાસ ગોસ્વામીજી ખૂબ પ્રચાર પ્રસાર કર્યો ભગવાન રામચંદ્રજીની ભક્તિનો, કૃષ્ણચંદ્રજીની ભક્તિનો. 126 વર્ષનું આયુષ્ય તુલસીદાસ ગોસ્વામીજીએ વિતાવ્યું આ ધરાધામ ઉપર, બરાબર. અને કાશી થી લઈ અને વૃંદાવન થી લઈ ચિત્રકૂટ, બદ્રીનાથ, કેદારનાથ, રામેશ્વરમ, દ્વારિકા સુધી એમને પ્રચાર પ્રસાર કર્યો ચાલીને, બરાબર. અને ખૂબ રામચરિત માનસ, રામચંદ્રજીની ભક્તિનો પ્રચાર એમના દ્વારા થયો. અને એમના જે છેલ્લા, જ્યારે એ ભગવત ધામ જઈ રહ્યા હતા, એને તુલસીદલ જયારે મુખમાં મૂકવામાં આવ્યું, ત્યારે તુલસીદાસજી છે એનો છેલ્લો ઉપદેશ આપી રહ્યા છે. છેલ્લા ઉપદેશની અંદર તુલસીદાસજી કહે છે કે આ જે મનુષ્ય જીવન જે છે, એક તો ક્ષણ માત્ર મનુષ્ય જીવન છે. એમાં આપણે કેટલું બધું આ કરી લઉં, ઓલું કરી લઉં, તે કરી લઉં, આ કરી લઉં, બરાબર. વેદોનો કોઈ પાર નથી. તુલસીદાસજી, કારણ કે પોતે વેદો ઉપનિષદોના પ્રકાંડ જ્ઞાતા હતા, કાશીમાં એજ્યુકેશન થયું, એટલે એ પોતે કહે છે કે વેદોનો કોઈ પાર નથી, કે જે તમે શાસ્ત્રો, પુરાણો, બરાબર, એનો કોઈ પાર નથી. તો વેદો અને પુરાણો, આપણા સનાતન ધર્મના વૈદિક ગ્રંથો એટલા બધા છે કે કદાચ આપણું 100 વર્ષનું આયુષ્ય પણ ઓછું પડે, તુલસીદાસજી કહે છે, બરાબર. ઘણી બધા પ્રકારના કર્મકાંડો છે, ઘણું બધું છે, પણ આ બધા ઉપર કોઈ જો શિરમોર હોય ને કોઈ સર્વોજ હોય, ત્યારે તુલસીદાસ ગોસ્વામીજી કહે છે કે હે જીવ, તમે રામ નામની અંદર તમારા મનને લીન કરી દો. તમારે ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્યને જો સાર્થક કરવું હોય તો તમે રામ નામ, કૃષ્ણ નામમાં તમારું મનને સ્થિર કરો. આ સાર આપે છે તુલસીદાસ ગોસ્વામીજી, કે મન કેવી રીતના કંટ્રોલમાં આવે. વેદો દ્વારા નહીં, યજ્ઞ દ્વારા નહીં, દાન દ્વારા નહીં, તપ દ્વારા નહીં,
ધ્યાન દ્વારા નહીં, અષ્ટાંગ યોગ દ્વારા નહીં, ત્યાગ મેળવવાથી નહીં, વૈરાગી બની જવાથી નહીં, આ બધાથી મન કંટ્રોલમાં નથી આવતું. મન એક જ વસ્તુથી કંટ્રોલમાં આવશે, ભગવાનના નામ શરણ લેવાથી. બરાબર. છેલ્લો ઉપદેશ છે તુલસીદાસ ગોસ્વામીજીએ ચોપાઈમાં આપ્યો છે, છેલ્લો ઉપદેશ. બરાબર. તો આ જે યોગ, બરાબર, ખરેખર યોગનું વિકૃત સ્વરૂપ આજે કરીને મૂક્યું છે. આપણે આ બધી સ્લાઇડ લેવલ 1 માં પણ ભણીએ છીએ, તમને ખ્યાલ છે. આને યોગ કહેવાય? આવી રીતના ઊંધા માથે થઈ જવું, આજુબાજુના પાણા મૂકી દેવા, શું આ યોગ છે? બરાબર. લોકો આવું કરતા હોય છે. શું આ સાધના છે કે પછી આ સર્કસ ચાલે છે? આ સર્કસ કહેવાય, આને યોગ ના કહેવાય. બરાબર. આ બધા છે, આને શું કહેવાય? સર્કસ કહેવાય. યોગ ભગવાન સાથે જોડાવું, એકદમ વિકૃત સ્વરૂપ યોગનું કરીને આજે મૂક્યું છે. તો અષ્ટાંગ યોગની અંદર મુખ્ય જે 8 અંગ જે છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. તમે એવું હોય તો આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ક્યાં ક્યાં કઈ ચર્ચા થશે એનો ઉલ્લેખ છે અહીં. યમની ચર્ચા 10મા શ્લોકની અંદર, નિયમની ચર્ચા 16 થી 17, આસનની ચર્ચા 11 થી 14મા શ્લોક, પ્રાણાયામની ચર્ચા છે 5મા અધ્યાયમાં આપણે લઈ લીધી ગઈકાલે, પ્રત્યાહારની ચર્ચા 15મો શ્લોક, ધારણાની ચર્ચા 18મો શ્લોક, ધ્યાનની ચર્ચા 19મો શ્લોક અને સમાધિની ચર્ચા 20 થી લઈને 23 શ્લોકમાં થઈ છે. 8 જે અંગ જે છે એની ચર્ચા અહીંયા ભગવાને ખૂબ ડિસ્ક્રિપ્શનમાં આપણને આપી છે, જો આપણે સમજી શકીએ તો. તો 6.10માં ભગવાન યમની વાત કરે છે. યમ એટલે એક્સટર્નલ ડિસિપ્લિન. બરાબર. કે અધ્યાત્મવાદીઓ પોતાના શરીર, મન, આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ. એકાંત સ્થળે એકલા રહેવા જવું જોઈએ. સાવધાનીપૂર્વક મનને ભગવાનમાં રાખવું જોઈએ. કામનાઓથી અને સંગ્રહ વૃત્તિથી દૂર રાખવું જોઈએ. ક્યાં રહેવું જોઈએ? એકાંત સ્થળે. બરાબર. બીજું એ સ્થળ કેવું હોવું જોઈએ? તો કે પવિત્ર હોવું જોઈએ. આ ક્વોલિફિકેશન છે. તમારે અષ્ટાંગ યોગ દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો પેલા તમારે એકાંત સ્થળે જતું રહેવાનું છે. કલિયુગની અંદર સૌથી મોટો પ્રોબ્લેમ છે કે એકાંત સ્થળે જવું ગૃહસ્થો એ વેરી ડિફિકલ્ટ. તો ગૃહસ્થો માટે અષ્ટાંગ યોગ નથી. બરાબર. ગૃહસ્થો માટે અષ્ટાંગ યોગની કામના એના દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરી નિરાકાર માર્ગ ઉપર જવું ગૃહસ્થો માટે નથી. કારણ કે કલિયુગની અંદર ઇવન જે એકાંત સ્થળ હોય તો એ પવિત્ર નથી. બરાબર. અને જ્યાં પવિત્રતા છે ત્યાં ખૂબ ભીડભાડ છે આજે. બરાબર. એકાંત સ્થળ તમે જો, બરાબર, તમારા ગામની અંદર કોઈ બાગ બગીચા હોય જ્યાં કોઈ આવતું જાતું ઓછું હોય તો ત્યાં દારૂના અડ્ડા બની ગયા હોય, નશેડીઓ ત્યાં પડેલા, પ્રેમી યુગલો ત્યાં છે અડ્ડો જમાવીને. તો એકાંત સ્થળ છે એની પવિત્રતા લોકોએ રહેવા નથી દીધી. જે ખરેખર પવિત્ર જગ્યાઓ જે છે, ધામ છે, તો એ તો ખીચોખીચ ભરેલા છે આજે. તમે જાઓ ને રસ્તા ઉપર હાલવા માટે, છતાં પણ ધામની અંદર જવું ને ભગવાનના ભગવાનના જે ભક્તો હોય, સાધુ સંતોનો સંગ પ્રાપ્ત કરવો ને આને પણ શાસ્ત્રમાં એકાંત કીધું છે. કારણ કે ભૌતિકતાથી દૂર થવું ને એને પણ એકાંત કહેવાય છે. એકાંત એટલે એવું નહીં કે એકલા રૂમમાં પુરાઈ જવું. બરાબર. તો આ યમ છે. બરાબર. એકાંત સ્થળે ભૌતિક વિચારધારા વાળા માણસોથી દૂર થવું, ભક્તોના સંગમાં, મતલબ મંદિરમાં જાઓ, ભક્તોના ભલે ત્યાં ઢગલા હોય પણ ભક્તો હોય એની સાથે તમે યાત્રા કરવા જાઓ, તમે ગિરી ગોવર્ધન મહારાજની પરિક્રમા કરો, પંચકોશી પરિક્રમા કરો, નવદીપ પરિક્રમા કરો. આ એકાંત છે. કારણ કે તમે ભૌતિકતાથી દૂર છો. બરાબર ને. તમારું મન, શરીર, આત્મા બધું ભગવાનમાં 100% લાગેલું હોય એ સમય. તો આને કહેવાય એકાંત. બરાબર. આને કહેવાય યમ. આવી જગ્યાએ રહેવાની વાત છે. બીજું નિયમ. શું નિયમ પાળવાના? ડોન્ટ શું છે, શું નથી કરવાનું? તો કે અતિશય આહાર નથી લેવાનો. બિલકુલ આહાર ન લઈએ તો પણ નહીં ચાલે. અતિશય ઊંઘીશું તો પણ યોગ માર્ગમાં આગળ નહીં ચાલી શકાય. પૂરી ઊંઘ નહીં લઈએ તો પણ યોગી નહીં થાય. એટલા માટે કોઈ પણ યોગમાં, ભક્તિ યોગમાં પણ તમારે આગળ વધવું હોય તો તમારે આ બધું બહુ ધ્યાન રાખવું પડશે. તમે રાત્રે 12 વાગે પંજાબી ખાઓ, બરાબર, પાર્ટી કરીને આવશો ને તમને એમ થાય હું સવારે મંગલા આરતી કરી લઉં, તો નહીં થાય. તમે 12 વાગે રાત સુધી તમે જાગતા હશો, મોબાઈલમાં તમે રીલ્સ સ્ક્રોલ કરતા હશો અને તમને એમ થાય કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને હું સાધના કરી લઉં, તો નહીં થાય. બરાબર. તો ભગવાનનો ભક્ત છે ટાઈમમાં ખૂબ પંક્ચ્યુઅલ હોય. રાત્રે 9, 9:30, 10 વાગે એટલે ભગવાનના ભક્તો હોય હંમેશા સુવા જતા રહેતા હોય. 3:30, 4 વાગે ઉઠી જતા હોય. બરાબર. જમવાનું સવારે સરસ બ્રેકફાસ્ટ લેતા હોય, બપોરે ફૂલ પ્લેટ જમવાનું હોય, સાંજે બિલકુલ નહીં, અથવા તો થોડા ફ્રૂટ કે દૂધ લઈ શકાય. બરાબર. અત્યારે તો આ મહિનામાં દૂધનો પણ નિષેધ હોય છે, તો થોડું ફ્રૂટ લઈ શકાય છે. ભગવાનનો ભક્તનું ડાયટ આ રીતના ચાલતું હોય છે. અને આ જ ડાયટ આયુર્વેદમાં પણ આપેલું છે. બરાબર. કે સવારનો નાસ્તો રાજકુમાર જેવો હોય, બપોરનું ભોજન રાજા સમાન હોય, રાજા જેવું હોય, 56 પ્રકારની આઈટમો બપોર લો. પણ રાતનું જમવાનું ભિખારી માફક હોય. રાતનું જમવાનું કેવું હોય? ભિખારી જેવું, થોડુંક સામાન્ય.
બરાબર, થોડીક દાળ, બરાબર, થોડીક ખીચડી, થોડીક કઢી, બરાબર, આવું થોડું ફ્રૂટ, આટલું. તો આ સેમ વસ્તુ ભક્તિ માર્ગમાં પણ લાગુ પડે છે. બરાબર, રાત્રે મોડા સૂઈએ કેવી રીતના આપણે સવારે ઉઠીને ભક્તિ કરીશું? રાત્રે મોડા મોડા પંજાબી જમીશું, એનું ડાયજેશન નહીં થયું હોય કેવી રીતના? સતત સવારે આળસ આવશે, જોકા આવશે, ઊંઘ આવશે. બરાબર, તો આ ધ્યાન રાખવું પડશે. ખાવાની ટેવ, સુવાની ટેવ, બરાબર. અને આહાર વિહાર, ક્યાં જવું ને ક્યાં ના જવું એમાં પણ ધ્યાન રાખવું પડશે આપણે. નિંદ્રા, કાર્ય કરવાની આદતમાં 24 કલાક સતત કામ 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 કરીશું, ભક્તિ કેવી રીતના કરીશું? એટલે ભક્તિનો ઠાકુર, આપણી આચાર્ય પરંપરાના મહાન આચાર્ય આપણને સમજાવે છે કે ભાઈ 24 કલાકને 3 વિભાગમાં વિભાજિત કરો. 8 કલાક છે તમારા ખાવા પીવાના, સુવાના, સ્નાન કરવાના. 8 કલાક છે કામના સ્થળે પહોંચો અને કામ કરો ને કામ કરીને પાછા આવો, અને બીજા 8 કલાક છે તમે ભક્તિમાં લગાડો. બરાબર, આ બહુ મહત્વની વસ્તુ છે. કામ કરવાની આદતોમાં નિયમિત રહેવું, તો જ તમે યોગાભ્યાસ કરી શકશો, તો જ તમે કોઈ પણ યોગમાં આગળ વધી શકો છો. આહાર વિહાર, વિહાર રિક્રિએશન, બરાબર. રિક્રિએશન એટલે શું? બહુ ભગવદ ગીતાના ક્લાસ ને બહુ બધું થઈ ગયું, થોડુંક હવે મૂવી જોઈ આવી. આને રિક્રિએશન ના કહેવાય. ભગવાનના ભક્તો વિહાર કરતા હોય, રિક્રિએશન કરતા હોય. શું કરે? થોડું વોકિંગમાં જાય, ક્યારેક થોડુંક સ્વિમિંગ કરી લે આનંદ પ્રમોદ માટે, ભક્તોને ફોન કરીને એની સાથે ભગવાનની લીલાઓની ચર્ચા કરે. આ કરવાનું. એવું નહીં કે બહુ થઈ ગયું હવે હોલીવુડનું મૂવી જોઈ આવીએ. નહીં, બીજે દિવસે આવો તો નહીં જપમાં મન લાગે તમારું. તમે ટ્રાય કરી લો ને ગમે એટલું, તમારું મન નહીં લાગે. બરાબર, એટલે આ બહુ જરૂરી વસ્તુ છે. આનંદ પ્રમોદ માટે શું કરવું, વિહાર માટે શું કરવું જોઈએ, આહાર કેવો લેવો જોઈએ, નિંદ્રા ક્યારે લેવી જોઈએ, કેવી લેવી જોઈએ. બરાબર, કારણ કે દેહ આપણે પ્રાપ્ત કર્યો છે તો એને ટકાવી રાખવા માટે આહાર તો લેવો જ પડશે, ઊંઘ પણ લેવી પડશે. બરાબર, પણ કેવી લેવી, ક્યારે? પશુની જેમ નહીં, જે આવ્યું જ્યારે મળ્યું ને જેમ મળ્યું એમ ખાઈ લીધું, નહીં. બુદ્ધિ વાપરીને, આધ્યાત્મિક બુદ્ધિ વાપરીને આપણે બરાબર ધ્યાન રાખવાનું છે. ઓકે, તો આ થઈ ગયું યમ, નિયમ. આસન 11 થી લઈને 14 શ્લોક છે આસનને ડેડિકેટેડ છે. 11, 12, 13 ને 14, 4 શ્લોક છે. પહેલી વસ્તુ ભગવાન કહે છે એકાંત સ્થાનમાં જવું. બરાબર, કળિયુગની અંદર આ જ વસ્તુ પેલા તો મુશ્કેલ છે કે એકાંત સ્થળે જવું. અત્યારે આપણને કોઈ રૂમમાં પૂરી દે ને 2 કલાક, બરાબર, મોબાઈલ વગર, તો આપને કેડિયું ચડવા માંડે. એટલું બધું આપણને એડિક્શન છે, બરાબર, કે આપણે એકાંત રહેવું બહુ મુશ્કેલ છે આજે. તો આ પેલી જે ક્રાઇટેરિયા ફૂલફિલ થતી નથી અષ્ટાંગ યોગ વાળી. બરાબર, તો ખરેખર આધ્યાત્મિકતાની દ્રષ્ટિએ એકાંત એટલે કે ભગવદ ગીતા વાંચવી, ભાગવતમના ક્લાસ એટેન્ડ કરવા, ભગવદ ગીતાના ક્લાસ એટેન્ડ કરવા, ભક્તો સાથે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓની ચર્ચા કરવી, આને પણ એકાંત કહેવાય છે. તો આપણે આ વાળો એકાંત છે કરી શકીએ છીએ. બરાબર, આપણે અષ્ટાંગ યોગ વાળો એકાંત છે એ કરવા માટે આપણે સક્ષમ નથી. છીએ ગૃહસ્થો તરીકે, પત્નીને છોડીને જતું રહેવાનું છે, અહીં કહેવાનો મતલબ એ છે. અને પત્નીએ પતિને છોડીને જતું રહેવાનું છે જંગલ બાજુ. જવું છે, શું કરવું, નીકળવું છે. પેલી ક્રાઇટેરિયા યમની અંદર ભગવાને એવું કીધું કે એકાંત સ્થળે ચાલ્યા જાઓ, છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. હરિદ્વારમાં જઈને ક્યાં એકાંત છે? બરાબર, ન્યાય પાછી એની માથાકૂટ છે. તો એકાંત સ્થળે જવું. કુશા ઘાસ પાથરવાનું. કુશા ઘાસ એવું જે ઘાસ તમે લોકો જતા હશો મંદિરમાં, આ ટાઈપની તમને સાદડી જોવા મળશે. ભક્તો એના ઉપર બેઠા બેઠા જપ કરતા હોય. આ ક્યારે અપવિત્ર નથી થતી. શાસ્ત્ર એવું કહે છે કે આ ક્યારે અપવિત્ર નથી થતી. આની ઉપર બેસીને તમે જપ કરો, આ ક્યારે અપવિત્ર ન થાય. બરાબર, માતાજીઓને જે મહિનાના જે 4-5 દિવસો હોય, બરાબર, એ દિવસોમાં આના ઉપર બેસીને જયારે જપ કરે તો એનું મન જલ્દીથી ભગવાનમાં લાગે છે. બરાબર, આની અંદર એ પ્રકારના વાઇબ્રેશન હોય છે કુશા ઘાસની અંદર. બરાબર, અને બીજું એની અંદર એવી સ્મેલ હોય છે કે એનાથી મચ્છર મકોડા એ બધા દૂર ભાગે, આવે નહીં. પછી મૃગ ચર્મ પાથરવું. મૃગ ચર્મ એ ત્યારની વાત કરતા હતા, મૃગ ચર્મ. અત્યારે મૃગ ચર્મની જરૂર નથી, કારણ કે અત્યારે ડનલોકની ગાડલીઓ આપણી પાસે આવી ગઈ છે. બરાબર, ત્યારે મૃગ ચર્મ ને બરાબર પ્રથા હતી, કારણ કે મૃગ ચર્મ નો સ્વભાવ ગરમ હોય. બરાબર, ને મૃગ ચર્મ એટલે એવું નહીં કે કોઈ બરાબર ઋષિ મુનિને તપ કરવું છે પેલા જઈને શિકાર કરી આવે, હરણનો શિકાર કરીને મારી નાખે ને પછી ચામડું કાપીને લઈ આવે. નહીં, સિંહે મારણ કર્યું હોય નેચરલી, એ ચામડાનો ઉપયોગ ધોઈ વોશ કરીને કરતા, જેથી એ ચામડાનો ઉપયોગ કરવાથી જે તે જીવની પણ ઉન્નતિ થઈ જાય. બરાબર, કારણ કે જીવના શરીરના અવશેષો ભગવાનની સેવામાં લાગ્યા ને,
તો એ જીવની પણ ઉર્ધ્વ ગતિ થઈ જાય. આ ભાવ હતો ઋષિ મુનિઓનો, બધાને સાથે લઈને જવું. બરાબર. અને આસન બહુ ઊંચું ના હોય, બહુ નીચું ના હોય. ઊંચું હોય તો પડવાનો ભય રહે, નીચું હોય તો કીડા મકોડા સાપ ની હેરાનગતિ રહે. બરાબર. તો ઊંચું ના હોય, નીચું ના હોય, સુસ્થિર થઈને બેસવું જોઈએ. મન, ઇન્દ્રિય તથા કાર્યોને વશમાં કરો. મનને કંટ્રોલમાં કરવાનું, એક બિંદુ ઉપર મનને સ્થિર કરવાનું છે. હૃદયને શુદ્ધ કરવા માટે યોગાભ્યાસ કરવાનો છે. બહુ અઘરું છે ને. બરાબર. એટલા માટે એકાંત સ્થાન એટલે કે પવિત્ર સ્થળ. એટલે ભારતમાં જે યોગીઓ, તપસ્વીઓ, ઇવન જે ભક્તિ યોગીઓ, એ મથુરા જાય, વૃંદાવન જાય, ઋષિકેશ, હરિદ્વાર જાય, પવિત્ર જગ્યાએ જાય. બરાબર. યમુનાજીમાં સ્નાન કરે, ગંગાજીમાં સ્નાન કરે. બરાબર. તો આ એ સમયે થતું, અને આજે પણ આપણે આ ફોલો કરીએ છીએ, કારણ કે શાસ્ત્ર આપણને કહે છે પવિત્ર જગ્યાએ જવું જોઈએ, ભક્તિમાં ઉન્નતિ થાય. પોતાનું શરીર, ગરદન, માથું સીધું ટટાર રાખી અને નાકના અગ્ર ભાગ ઉપર દ્રષ્ટિ રાખવાની. બરાબર. અને સંયમિત મનથી ભય રહિત થઈને, બરાબર, કેવી રીતના જપ કરવાના. બરાબર. આવી રીતના બેસીને જપ થાય તો વધારે બેટર છે. બરાબર. આ પોઝિશન જો અષ્ટાંગ યોગમાંથી આપણે ભક્તિ યોગમાં જેટલું લઈ શકાય ને એટલું આપણે લઈ શકાય છે. આમાંથી પ્રેક્ટિસ કરી શકાય છે. અને ભક્તિ યોગ છે, કોમ્બો છે. ભક્તિ યોગ ની અંદર જ્ઞાન યોગ છે, અષ્ટાંગ યોગ છે, ધ્યાન યોગ છે, સાધના છે, બધું જ છે એની અંદર. બરાબર. કર્મયોગ છે. ભક્તિ એટલે બધાનું કોમ્બિનેશન છે. બરાબર. અલ્ટિમેટ સર્વોચ્ચ છે. તો કઈ રીતના બેસવું ભય રહિત, આપણને સતત ભય સતાવી રહ્યો છે. બરાબર. ભય. અને બીજું, આમાં વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત. આ કન્ડિશન પૂરી કરવી અને ગૃહસ્થો માટે વેરી ડિફિકલ્ટ. કઈ રીતના આપણે બ્રહ્મચર્ય સંપૂર્ણ ધારણ કરી શકીશું. જાતીય જીવનથી પૂર્ણપણે મુક્તિ. બરાબર. પતિ પત્નીના સંબંધોથી પૂર્ણપણે મુક્તિ. તો મતલબ આમાં તો બ્રહ્મચારી માટે જ થઈ ગયું ને. અષ્ટાંગ યોગ કોના માટે થઈ ગયો? બ્રહ્મચારી માટે. એટલા માટે શંકરાચાર્યના ફોલોવર્સ તમારે બનવું હોય તો પેલા ક્રાઇટેરિયા છે સંન્યાસ લઈને આવો. બરાબર. સંપૂર્ણ જીવન, જે ભૌતિક જીવનનો ત્યાગ કરીને આવો. પછી વાત કરીશું. ત્યાં સુધી કોઈ ચર્ચા નહીં, કોઈ ઉપદેશ નહીં. બરાબર. કારણ કે સંપૂર્ણ ગૃહસ્થ જીવનનો ત્યાગ કરવો પડે તો જ તમે આ માર્ગ ઉપર આગળ વધી શકો. ને પછી પણ આગળ વધ્યા પછી પતન ના થાય એની કોઈ ગેરંટી નથી. પતન થવાના ચાન્સીસ પૂરેપૂરા છે. બરાબર. આ કરીને મને પોતાનું અલ્ટિમેટ ધ્યેય રાખે તો એ મને પ્રાપ્ત કરી શકે છે. બરાબર. આસન થઈ ગયું. પ્રાણાયામ ના બે શ્લોક આપણે લાસ્ટ જયારે આપણે ચર્ચા કરી આગલા ચેપ્ટરમાં ત્યારે આની ચર્ચા કરી છે, તમને યાદ હોય તો. બરાબર. બાહ્ય ઇન્દ્રિય વિષયો જે છે એને બહાર કરો, એમાં મનને ના પૂરવીએ. જયારે આપણે માળા કરવા બેસીએ ત્યારે હંમેશા વિચારીએ કે મારું મન કૃષ્ણમાં લાગે. એકચ્યુઅલી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ જે મંત્ર જે છે એનો અર્થ શું છે? કોઈ આપણને પૂછે, બરાબર, શ્રીલ પ્રભુપાદનો અર્થ આપે છે કે હે શ્રીમતી રાધા રાણી, તમે મને કૃષ્ણની સેવામાં એંગેજ કરો, મારા મનને કૃષ્ણની સેવામાં એંગેજ કરો. આ એનો અર્થ થાય છે. હરે એટલે ભગવાનની શક્તિ. બરાબર. અને શક્તિને આપણે પ્રણામ કરીએ છીએ, તમે મને ગાઈડ કરો, તમે મને આશીર્વાદ આપો કે હું કેવી રીતના કૃષ્ણની બેસ્ટ સર્વિસ કરી શકું, બેસ્ટ સેવા કરી શકું. બરાબર. આ આપણો ભાવ છે. ઓકે. તો મનને કંટ્રોલ કરવાની વાત છે ભગવાનના નામ દ્વારા. તો બધા વિષયો જે છે એને દૂર કરો, દ્રષ્ટિને ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરો, શ્વાસ અને ઉશ્વાસને કંટ્રોલ કરો. મન બુદ્ધિ ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી, બરાબર, ઈચ્છા ભય અને ક્રોધથી રહિત થઈ જાય. અને એ અલ્ટિમેટલી આ જે અવસ્થા છે, પ્રાણાયામ દ્વારા આ અવસ્થાને તમે પ્રાપ્ત કરી શકો છો. યમ નિયમ આસન પ્રાણાયામ. બરાબર. કળિયુગમાં બહુ અઘરું છે આ વસ્તુ, આપણાથી થાય નહીં. પૂરક, રેચક, કુંભક, આ બધી જે વસ્તુ જે છે એ આપણે કરીએ છીએ પણ એક ક્ષણિક માટે, આપણે 5-10 મિનિટ પૂરતા કરી શકીએ છીએ. યાર આની ખરેખર જે પ્રેક્ટિસ જે પાતંજલિ યોગ શાસ્ત્રમાં જે આપેલી છે એ પ્રેક્ટિસ ખૂબ અઘરી છે. કલિયુગના જીવો માટે એ શક્ય નથી. બરાબર. તો યમ, નિયમ, આસન, પ્રાણાયામ. પછી આવે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે શું? ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવી વિષયોમાંથી. જ્યાં ઇન્દ્રિયો ભાગે છે ને ત્યાંથી પાછી ખેંચો. શરીર, મન અને કર્મમાં ઇન્દ્રિયો જે ભાગે જે છે, બરાબર, શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો, સંયમિત મનને કંટ્રોલ કરો. ભૌતિક અસ્તિત્વ જયારે સમાપ્ત થાય તો એ ભગવત ધામ જાય. પ્રત્યાહાર તમે નહીં કરી શકો, તમે જો તમારી ઇન્દ્રિયોને વિષયોમાંથી નહીં ખેંચી શકો તો ભગવત ધામ જઈ શકાય નહીં. ભગવત ધામ જવા માટે
બરાબર. ઇન્દ્રિયોને કાબુમાં રાખવી પડશે, કંટ્રોલમાં લેવી પડશે. ફાઇનલ રિઝલ્ટ તરફ આગળ વધવું હોય તો ભૌતિક સુખ સુવિધાઓ જે છે એ ધીમે ધીમે ઓછી કરવાની હેબિટ પાડો, સાદું જીવન જીવવાની કોશિશ કરવી પડશે. આપણે ઇન્દ્રિયોને સંયમિત રાખવી પડશે, તો જ આપણને ધામમાં પ્રવેશ મળશે. બરાબર. અને આગળ ભગવાન કહે છે ધારણ. ધારણ એટલે શું? તો કે જે વસ્તુ ઉપર, વિષય ઉપર, વ્યક્તિ ઉપર આપણે મનને કેન્દ્રિત કરવાનું છે, એકાગ્ર થવાનું છે, એ આપણું ધારણ કહેવાય. બરાબર. અને એના ઉપર ધારણા થાય. આગળ જે પ્રત્યાહાર કે બધા વિષયો ઉપરથી મનને કેન્દ્રિત કરીને મનને હવે એક વિષય ઉપર કેન્દ્રિત કર્યું છે, મારું ધારણ. આપણા બધાનું ધારણ કોણ છે? આપણે ક્યાં મનને કેન્દ્રિત કરવું છે એ આપણા ધારણ છે. કોણ છે આપણા ધારણ? કૃષ્ણ. કૃષ્ણ. આપણા જે ધારણા, આપણી ઓલી જ્યોતિ બિંદુ નથી, પ્રકાશ પુંજ નથી, તેજ નથી, ઓમ નથી, નિરાકાર નથી, બ્રહ્મ જ્યોતિ નથી. લોકોના આ પણ ધારણ હોય છે, પણ આપણા ધારણ શું છે? ભગવાન શ્રી કૃષ્ણ. આ ધારણ ઉપર જ્યારે મન વિષયોમાંથી વિચલિત થયા વગર કેન્દ્રિત થવાની જે શરૂઆત થાય ને એને કહેવાય ધારણા. જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક જે કાર્યો છે એને સંયમિત કરી લે છે. આપણે હમણાં વાત કરીએ, અધ્યાત્મમાં એનું ફોકસ થાય છે એના પોતાના ધારણ ઉપર, અધ્યાત્મ ઉપર, અને સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે. એટલે આ બિગિનિંગ સ્ટેજ ઓફ મેડિટેશન કહેવાય છે. આ જે ધારણ રહ્યું ને, હવે શરૂઆત થઈ છે એની. તમારે પણ જેમ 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 તમે માળા કરતા જશો ને એમ આ બધા તબક્કા ધીમે ધીમે આવશે. પેલા માળા લેશો ને મન બહુ હેરાન કરશે. બરાબર. આખો ક્લાસ 1.5 કલાકનો પૂરો થાય ત્યાં સુધી વાંધો નથી, બધા શાંતિથી સાંભળશે, બેસશે, 90-100 ની સ્ટ્રેન્થ પાર્ટિસિપન્ટની હોય. પણ પ્રભુજી જેવું એનાઉન્સ કરશે કે ચાલો હવે 7 મિનિટની એક માળા, એટલે અંદરથી મન ઠેકડા મારવા માંડશે. હવે કામ છે, હવે કામ છે, હવે કામ છે, હવે ભાગવું છે. 7 મિનિટ ઊભું નહીં રહેવાય આપણાથી. અને જો પ્રભુજીની શરમે ધર્મે હાથમાં માળા લીધી વિડીયો ચાલુ કરીને, તોય મન ક્યાં કૃષ્ણમાં હતું? મન તો ભાગે છે ને? તો આપણે તો હજી આ ધાણ પેલાના આગળના તબક્કામાં યમ નિયમમાં જ ગોથા મારીએ છીએ. હજી સમજ્યા તમે? બરાબર. હજી પ્રત્યાહારે આપણું થતું નથી. પ્રત્યાહાર એક વખત થાય તો ધીમે ધીમે ધારણ થાય. ધારણ થશે ને પછી તમે ક્યારેક ક્યારેક તમે માળા કરતા કરતા તમને કૃષ્ણમાં તમારું મન લાગી જશે. તમારા ભગવાનના નામની અંદર તમે એને સાંભળવા માટે આતુરતા અનુભવશો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઘણા બધા ભક્તો માળા કરતા હોય ને ત્યારે તમે એના હાવભાવ જોવો ને તમને ખબર પડી જાય એના ઉપરથી. બરાબર કે નહીં? એ એટેન્ટિવલી એક એક શબ્દ સાંભળે છે. તમે જોજો ઘણા લોકો ચેન્ટિંગ કરતા હોય, આના ઉપરથી પણ ખબર પડે કે કયા લેવલ સુધી એ પહોંચી ગયા છે. અને જેટલું તમારું ચેન્ટિંગ સારું, બરાબર, એટલું જ તમારું ભગવદ્ ગીતાનું જ્ઞાન તમારા હૃદયમાં ઉજાગર થાય. જ્યાં સુધી તમારું ચેન્ટિંગ નથી થતું ને, તમારી માળા સારી રીતના નથી થતી ને, ત્યાં સુધી તમને ભગવદ્ ગીતા બરાબર સમજાવવાની નથી. બરાબર. કારણ કે આ આધ્યાત્મિક જ્ઞાન છે, આ હૃદયમાં પ્રકાશિત થતું જ્ઞાન છે. બરાબર. તો ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ અને પછી એ ધારણ ઉપર ફોકસ થાય છે આપણું. જે બિગિનિંગ સ્ટેજ ઓફ મેડિટેશન, એકાગ્રતા હવે ધીમે ધીમે આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને પછી ધ્યાન લાગી જાય. પછી ધ્યાન લાગે. પછી બેઠા હોય તો આપણે માળા કરતા હોય ને ધ્યાન લાગી જાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ધ્યાન લાગી ગયું છે. 16 માળા ક્યારે પૂરી થઈ જાય આપણને ખબર નથી. એક પછી એક માળા ચાલુ છે, એક પછી એક માળા ચાલુ છે. બરાબર. પારા ફરતા જાય છે, ફરતા જાય છે, ફરતા જાય છે. ભાગવતમ વાંચ્યું હોય તો ક્યારેક ક્યારેક એ લીલાઓ સામે પ્રગટ થતી હોય છે. બરાબર. એ જોતા હોય ક્યારેક ક્યારેક. આ બધું ચાલુ હોય. મન આજુબાજુમાં ન હોય. આ ધ્યાનની અવસ્થા. બરાબર. ધ્યાનની અવસ્થામાં વાયુ રહિત સ્થાનની અંદર દીવો, બરાબર, જેમ અસ્થિર ના થાય ને એવી રીતના મન ભગવાનમાં લાગે. પણ હા, વાયુ આવે ને તો એ દીવો ઓલાઈ જાય. એટલે ધ્યાનની અવસ્થામાં પણ બહારથી કોઈ જો વિચલિત કરી દે અને આવીને ઉઠાડે તો એ વ્યક્તિ ઉઠી જાય. તરત જ એનું મન કૃષ્ણમાંથી બહાર નીકળીને એના જે ચેન્ટિંગ છે બંધ થઈ જાય. આ ધ્યાનની અવસ્થા છે. મેડિટેશનનો મીડિયમ સ્ટેજ આવી ગયું આ. બરાબર. અને પછી જ્યારે સમાધિની અવસ્થા પ્રાપ્ત થાય છે, તેને સમાધિ કહેવાય. બરાબર. આ અવસ્થામાં વ્યક્તિનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું 100% સંયમિત. પછી એને એના વિષયોમાં મન દોડી દોડીને ભાગતું નથી. આ એનું વિશિષ્ટ લક્ષણ છે. માળા કરવા માટે એને રુચિ થાય.
બરાબર. શુદ્ધ મનથી એ પોતાને જોઈ શકે. જ્યારે હાથમાં માળા લે તો એને ખબર પડે હું તો દાસ છું. ત્યારે માળા ચાલુ કરે તો એનો ભાવ એ છે કે મારી સેવા છે, મારી સેવા છે, મારે તો કૃષ્ણ માટે સેવા કરવાની છે. આ માળા હું કરું છું એ મારા ભગવાન માટેની મારી એક સેવા છે. તો મારે એ સેવાને સૌથી સારી રીતના કરવી પડશે, કારણ કે હું તો કૃષ્ણનો દાસ છું. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણનો નિત્ય દાસ. હું તો દાસ છું. મારે એટેન્ટિવલી માળા કરવી જોઈએ, મારે ખૂબ ધ્યાનપૂર્વક માળા કરવી જોઈએ. બરાબર. આ પોતાને અંદર જોવું, ભગવાન જ્યાં કહે છે ને કે આ લક્ષણ છે. શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે, પોતાની, પછી એને પોતાને અંદર આનંદ આવે. હું તો દાસ છું, મારે તો ભગવાનની સેવા કરવાની છે. એક પછી એક માળા થતી જાય, ખૂબ આનંદ આવે. 16 માળા પૂરી થઈ જાય પછી પણ એમ થાય સમય છે ને, લાઈને 2 માળા કરી લો. હજી આનંદ આવે, અંદરથી આનંદ આવે. અને આ આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિય દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં રહે છે. પછી એને ભૌતિક ઇન્દ્રિય દ્વારા જે સુખ મળે ને એમાં ઇન્ટરેસ્ટ નથી. આંખ દ્વારા મૂવી જોવું, સિરિયલ જોવી, મોબાઈલ ગેમ રમવી, ન્યૂઝપેપર વાંચવા, ગપ્પા મારવા, આ ભૌતિક ઇન્દ્રિય દ્વારા મેળવાતું સુખ જે ટેમ્પરરી છે એમાં એને ઇન્ટરેસ્ટ નથી. પછી એ દિવ્ય ઇન્દ્રિય દ્વારા જે સુખ પ્રાપ્ત થાય છે ને એમાં રહે છે. બરાબર. એટલે ભગવાનના ભક્તો જે સુખનો અનુભવ કરે છે ને એની આપણે કલ્પના પણ કરી નથી શકતા. એ લેવલનો ટેસ્ટ છે. બરાબર. વિચાર કરો, આખું જીવન કોઈ ભગવાન કૃષ્ણ શરણ મૂકી દે, કાંઈક તો મળતું હશે ને. બરાબર. કરી જોવો ને, 1 2 દિવસ 3 દિવસ બરાબર મળે છે. 100% એ પરમાનંદની અનુભૂતિ થાય છે. એટલે જ લોકો આખું જીવન કૃષ્ણને આપી દે છે. 100%. બરાબર. અપાર દિવ્ય સુખ. અને આ રીતના જયારે એ દિવ્ય સુખ પામે ને તો એ કદાપી સત્યથી જુદો ના પડે. પછી એને ખબર પડે કે સત્ય તો આ જ છે. સત્યમ પરમ ધીમહિ. સત્ય કૃષ્ણ છે. પછી તમે એને ગમે એટલું કહો, પ્રવચન આપો, એનાથી જુદો ના પડે. બરાબર. ગમે એવી પરિસ્થિતિ થાય. મીરાબાઈના જીવનમાં કેવી કેવી પરિસ્થિતિઓ થઈ હતી. બરાબર. આખું ઘર, ખાનદાન, સમાજ એનો વિરોધી બનીને ઉભો રહ્યો હતો ને, તો એને સત્યથી જુદા ના પડે. મેરો તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ. તમે લગ્ન કરાવો ના કરાવો, જે કરો તે. પતિને પહેલી રાત જ કહી દીધું હતું કે લગ્ન તો થયા છે તમારી સાથે આ શરીરના, પણ મારા લગ્ન તો નાનપણથી ઓલરેડી થઈ ગયા છે. આત્મા તો વળી ચૂકી છે કૃષ્ણને. બરાબર. આ આત્માનો એક જ સ્વામી છે ને એક જ પતિ છે, કૃષ્ણ એનું નામ છે. મારો પતિ તો કૃષ્ણ છે. આ દિવ્ય સુખ પ્રાપ્ત થાય તો આ સત્યથી ક્યારે જુદો ના થાય. અને આ સુખની કોઈ પ્રાપ્તિ કરી લે તો એને ખબર પડે કે આનાથી મોટો બીજો કોઈ લાભ નથી. આ જગતમાં આનાથી બીજો કોઈ મોટો લાભ નથી. બરાબર. આ એ માની લે છે. આવી સ્થિતિમાં મનુષ્ય મોટામાં મોટી વિપત્તિ આવે ને જીવનમાં, એ વિચલિત ના થાય. નરસિંહ મહેતા જીવનમાં કેટલી વિપત્તિઓ આવી. બરાબર. સગી ભાભી દ્વારા હેરાનગતિ, ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા, પરિસ્થિતિ ખૂબ ખરાબ. દીકરીનું મામેરું કરવા માટે ઘરમાં પૈસા નથી, પિતાનું શ્રાદ્ધ કરવા માટે 1 રૂપિયો નથી. બરાબર. ઘી માંગવા જાય છે જુનાગઢની બજારોમાં, ભાઈ ઘી આપો, પિતાનું શ્રાદ્ધ કરવું છે, ઘી આપો, ઘી આપો. 8 10 દુકાનો ફરે, કોઈ ઘી નથી આપતા. છેલ્લી દુકાન વાળો એમ કે છે ઘી આપવું પણ ભગવાનનું કીર્તન સંભળાવો. અને એ કીર્તન જયારે ચાલુ કરે છે ત્યારે ખોવાઈ જાય છે. આ સમાધિની અવસ્થા છે, પરમાનંદની અવસ્થા છે. અને પછી એ વિચલિત નથી થતું. પછી તમે એને ઉઠાડો તો પણ એમાંથી એ બહાર નીકળે નહીં, જ્યારે એની મેળે જ બહાર નીકળે. બરાબર. અર્થ સાત્વિક વિકારો એનામાં પ્રગટ થવા લાગે તો એમાંથી બહાર ના નીકળે. સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી આ અલ્ટિમેટલી વાસ્તવિક મુક્તિ છે. એટલે ધ્યાનની અવસ્થાની પેલા હતી ને એમાં તો તમે ઉઠાડી દો ને તો ઉઠી જાય. પણ સમાધિની અવસ્થામાં જો કોઈ આવે ને તો પછી તમે એને ઉઠાડીને કદાચ ધબા મારો ને તો એને ખબર ના પડે. એ તો સતત કૃષ્ણમાં એનું મન લાગેલું છે. અને આ અવસ્થાએ પહોંચે તો ઘણી વખત લોકોને એમ લાગે આ વ્યક્તિ ગાંડો છે, પાગલ છે. એ લેવલે ભક્ત પહોંચી જતો હોય છે કૃષ્ણના પ્રેમની અંદર. બરાબર. તો આ સમાધિની અવસ્થા છે. બરાબર. તો મનુષ્ય શ્રદ્ધા અને નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થઈ જવું જોઈએ. પદભ્રષ્ટ ના થવું જોઈએ. મનના અનુમાનથી જે ઉત્પન્ન થાય છે ને દુનિયાવી ઈચ્છા, આનો ત્યાગ કરો. મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરો. ભગવાન આપણને સલાહ આપે છે ભાઈ કરો, આ કરવું પડશે. આના દ્વારા તમે ભગવત ધામ આવશો ને ભગવત ધામની અંદર એ અપાર સુખનો અનુભવ કરશો, જે આગળ સમાધિમાં આપણે ચર્ચા કરી છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.